મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપं કદા મह्यं દદાતિ સુખદાન્તિકम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सागणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सागणललिता श्रीविशाखान्विताश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपीश गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्तस्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषशून्यवादी पाश्चात्यदेशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. शिला प्रभुपाद की जय. श्री राधा गोविंद प्रणाम. हरे कृष्ण सर्वे ने. हरे कृष्ण दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. हरे कृष्ण रतिलाल प्रभु जी. हरे कृष्ण जी की समता जी. हरे कृष्ण रमेश प्रभु जी. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण नैना माता जी. हरे कृष्ण सचिन प्रभु जी. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण कृपाली माता जी. हरे कृष्ण मीरा माता जी. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण अमरीशनाथ प्रभु जी. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. दंडवत प्रणाम प्रभु जी. हरे कृष्ण सर्वे ने. हरे कृष्ण गायत्री माता जी. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. दंडवत प्रणाम माता जी. તો ગયા અઠવાડિયે આપણે બ્રેક લીધેલો હતો અને ગયા અઠવાડિયે આપણે ગીતા જયંતિ પણ હતી, મોક્ષદા એકાદશી પણ હશે. તો આશા રાખું છું કે બધાએ કંઈક ને કંઈક પોતાનું યોગદાન આપ્યું હશે. વિશેષ નિમિત્તે આપણે ગીતા જયંતિ અને મોક્ષદા એકાદશીના ઉપલક્ષ્ય કોઈકને એના મિત્ર માટે કંઈક શેર કરવું હોય તો કરી શકે છે. કંઈક વિશિષ્ટ કંઈક કર્યું હોય તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આજે પણ બુક વિતરણમાં ગયા હતા, જી બુક પ્રભુજી બોલો. ડિસ્ટ્રીબ્યુશન અને બુક ડિસ્ટ્રીબ્યુશન કરીને આવ્યા છે. આજે લગભગ આજે વેચી 31 બુકો વિતરણ કરી. 31 ભગવદ ગીતા વિતરણ કર્યું. બહુ સરસ. હરિબોલ. હરિબોલ. સરસ. ઓકે. તો આજે આપણે 13મો મંત્ર શરૂ કરશું. આજે 13મો અને 14મો મંત્ર આપણે કવર કરશું અને આના પછીના બે ક્લાસમાં એટલે કે બી 15મો 16મો અને 17મો 18 એટલે કે લગભગ આજે થઈ આપણે 14 તારીખ એટલે 21 તારીખ અને 28 ડિસેમ્બરે આપણો ઈશોપનિષદનો આ છેલ્લો ક્લાસ રહેશે. ત્યારે ઈશોપનિષદ આપણે કમ્પ્લીટ કરશું. તો આજે આપણે આગળ વધતા જોઈએ. ઈશોપનિષદ મંત્ર નંબર 13માં કોણ લેશે મંત્ર? હરે કૃષ્ણ. हरे कृष्ण જી અમરીશનાથ પ્રભુજી લેને. हरे कृष्ण. अन्य देवाहु संभवात् अन्यद आहरु असंभवात् इति शुश्रम धीराणाम ઈર્ણસ્તદવત ચક્ષિરે. ભાષાંતર. એમ કહેવાય છે કે સર્વ કારણોના પરમ કારણને ભજવાથી એક પરિણામ આવે છે, જ્યારે પરમેશ્વર નહીં એવા બીજાને ભજવાથી બીજું જ પરિણામ આવે છે. આ અમે સ્થિર બુદ્ધિવાળા સંતો પાસે તે સાંભળ્યું છે અને તેમણે અમને વિસ્તારથી સમજાવ્યું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ અમરીશનાથ પ્રભુજી. તો જો આ મંત્ર આપણને સમજવામાં બહુ સહેલો લાગે આમ તો, પણ આમાં જો કંઈક આપણી ભૂલ થતી હોય, ગફલત થતી હોય તો આપણને અલગ જ આખું પરિણામ મળી શકે. સૌપ્રથમ આપણી સામે અત્યારે પિક્ચર છે. આ પિક્ચરમાં એક નાનકડો એક સિમ્પલ મેથેમેટિકલ પ્રોબ્લેમ નહીં પણ ઇક્વેશન કે કાંઈ પણ આપણે લઈએ તમારે, એનો સાચો જવાબ શું લાગે છે તમને? એક કેલ્ક્યુલેટરમાં 6/2 બ્રેકેટમાં કૌંસમાં એટલે કે 1+2 એનો જવાબ આપે છે 9 અને બીજા કેલ્ક્યુલેટરમાં એ જ લખેલું છે અને એનો જવાબ આપે છે 1. આમાંથી કેટલા લોકો કહે છે કે ભાઈ 9 સાચો જવાબ છે અને કેટલા લોકો કહે છે કે 1 સાચો જવાબ છે? ચાલો પેલા જે 9 સાચો જવાબ કહેતા હોય હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. મીરા માતાજી હેન્ડ રેઝ કર્યો. બીજા બધા? પછી હું ધારી લઈશ કે બાકી બધા લોકો 1 સાચો જવાબ માને છે. 3 ગાયત્રી માતા, રાધિકા માતાજી.
તો આપણે અત્યારે લગભગ 20 પાર્ટિસિપન્ટ છીએ, તો 3 જણનો જ ખાલી જવાબ છે કે ભાઈ 9 સાચો જવાબ છે. તો બાકીના 17 લોકો એમ ધારે છે કે 1 સાચો જવાબ છે. અમરીશનાથ પ્રભુજી, આપ શું કહો છો? 9 સાચો જવાબ પ્રભુ. 9 સાચો જવાબ. ઓકે, રમેશ પ્રભુજી બી 9 કે છે. રમેશ પ્રભુજી, આપનો હેન્ડ રાઇઝ નહોતો, કાંઈ વાંધો નહીં. તો બીજા આપણામાંથી કોણ થોડા સાયન્સ ગ્રેજ્યુએટ કોણ છે? એકદમ બેઝિક મેથ્સ છે, આમ તો સાયન્સ ગ્રેજ્યુએટની એમાં જરૂર બી નથી, તેમ છતાં પણ. તો બાકી બધા લોકો કહે છે શું 1 સાચો જવાબ છે? કોઈ જવાબ બી નહીં આપો. જયશ્રી માતાજી કે છે 9. પ્રભુ એક જ જવાબ આવે સાચો મારી દ્રષ્ટિએ. એક જ જવાબ આવશે. 1 આવશે. હરે ઓકે. કૃષ્ણ પ્રભુજી, એક આવશે. મારું તો એક જ કેવું છે. જિગીસા માતાજી કે છે 1 આવશે. આનંદ પ્રભુજી, આપ શું કહો છો? એક જ આવશે. 1 આવશે. ઓકે. બરોબર. ચાલો, એક નાનકડી આ મેથેમેટિકલ ઇક્વેશન આપણે સોલ્વ કરજો. એનીવે, આપણે બધાને જવાબ આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને 9ના સંદર્ભમાં આપણે જોયું કે લગભગ 4-5 જણે આપણને જવાબ આપ્યો અને મેજોરિટી બધા કહે છે કે ભાઈ 1નો જવાબ સાચો છે. 1 એકચ્યુઅલી તમે થોડું ઘણું ટ્રાય કરજો, સર્ચ કરજો. આપણે આ બોધમાસ ઇક્વેશન આપણે બધા જાણીએ જ છીએ તમારે, પણ આને છે ને સાચી રીતે જો આપણે એપ્લાય કરીએ ને તો આનો સાચો જવાબ છે ને 9 આવે. 1 ક્યારેય ન આવે તમારે. હવે એ 1 જે જવાબ આવે છે એના સંદર્ભમાં પણ શું છે તમારે? નૈના માતાજી બી ચાલો 9 કે છે. આપણે શું કરીએ છીએ સૌથી પહેલા પ્રી એટલે કે બ્રેકેટ, એટલે બ્રેકેટ આપણે 1+2 અને સોલ્વ કરી નાખ્યા એટલે કે 3 આવી ગયા તમારે. હવે 2 અને બ્રેકેટની વચ્ચે કાંઈ નથી તમારે, તો આપણે લોકો શું ધારીએ છીએ કે મલ્ટીપ્લાય થાય ને, મલ્ટીપ્લાય થાય. બરોબર છે તમારે. હવે પછી જો ઓ એટલે કે ઓફ અથવા તો ઓર્ડર, એટલે ઓર્ડર એટલે કે જો સ્ક્વેર હોય, સ્ક્વેર રૂટ હોય, ક્યુબ હોય, ફોર્થ રૂટ હોય, બધું એને ઓર્ડર કહેવાય તમારે. તો આમાં ક્યાંય ઓર્ડર તો આપણને છે નહીં કે ઉપરમાં સ્ક્વેર હોય કે ક્યુબ હોય કે એવું કંઈ તમારે. પછી આવે છે ડિવિઝન, એટલે કે 6 ડિવાઈડ બાય પહેલા આપણે 2 કરવા પડે. કારણ કે આનો એક પહેલો પ્રિન્સિપલ છે, જ્યારે માની લ્યો આવા બંને એક સાથે એક જ લાઈનમાં હોય તમારે તો ડાબેથી જમણી બાજુ જવાનું. આ પણ એક બોધમાસનો નિયમ છે. જમણેથી ડાબી બાજુ આપણે કોઈ દી ન જઈ શકીએ. તો આપણે ડાબેથી જો જમણી બાજુ જઈએ તમારે તો ડાબી બાજુ એટલે કે 6, પછી ડિવાઈડ બાય 2 એટલે ભાગ્યા આપણે 2 કર્યા તો 3 આવ્યા તમારે. પછી અહીંયા આપણે જે ગુણાકાર, આપણે કાંઈ નથી નિશાની એટલે ગુણાકાર રેઝ્યુમ કર્યો તો 3 ગુણ્યા પછી 3 એટલે કે 9 જવાબ આવ્યો તમારે. તો આ રીતે આપણે એપ્લાય થાય છે ઇક્વેશન તમારે. પણ જો આટલો નાનકડી ચીજમાં આપણે જો જરાક ગફલત કરી લીધી તો આપણે કેટલા ખોટા પડ્યા. જવાબમાં કેટલો જમીન આસમાનનો ફરક છે આમ જોવા જાવ તો. ઓલા લોકોએ શું કર્યું, પેલા અહીંયા 2 ગુણ્યા ફટાફટ આપણે કરતા જઈએ ને કે ચાલો પેલા બ્રેકેટ સોલ્વ કરી લીધું, પછી 2 પછી વચ્ચે કાંઈ નથી એટલે 2 ગુણ્યા 3 એટલે આને પણ 6 કરી નાખ્યા. હવે અહીંયા 6 ડિવાઈડ બાય 6 કરો એટલે 1 આવી ગયો ને જવાબ. બસ કેટલી ઉતાવળ કરી આપણે તમારે. આપણે એ ભૂલી ગયા કે આપણે ડાબેથી જમણી બાજુ જવાનું છે. એની બદલે આપણે જેમ ચાલતા હતા એમ જ ચાલતા ગયા તમારે. આપણી લાઈફમાં પણ શું હોય છે, આપણે જેમ ચાલતા હોઈએ એમ ચાલતા રહીએ તો અત્યાર સુધી જે આપણને પરિણામ મળ્યું છે એ જ પરિણામ મળતું રહે. આપણા જીવનમાં કંઈક આપણે બીજું અને સારું પરિણામ લાવવું હોય તો આપણે જે પ્રમાણે ચાલતા હોય એમાં કંઈક આપણે તફાવત લાવીએ તો આપણા પરિણામમાં પણ આપણને કંઈક તફાવત મળે. એટલે કે છે ને કે આપણે જે અત્યાર સુધી કરતા રહેશું એ જ કરતા રહેશું તો આપણને જે પરિણામ મળ્યું છે એ જ પરિણામ મળતું રહેશે. પણ જો પરિણામમાં તફાવત લાવવો હશે તો આપણે કંઈક એમાં તફાવત, આપણી ક્રિયામાં તફાવત લાવવો પડશે તો જ આપણને પરિણામમાં પણ તફાવત મળશે. અને કદાચ હોઈ શકે એ જ પરિણામ આપણું સાચું પરિણામ હોય. કારણ કે આપણે લોકોને બધાને ખબર છે આપણે કેવી જિંદગી અત્યાર સુધી જીવા છીએ. હવે આ જિંદગીનો જો આપણે ઉદ્ધાર કરવો હોય તો ડેફિનેટલી હવે આપણે આગળની જિંદગીમાં આપણે થોડુંક પરિવર્તન લાવવું પડશે. આપણે એક નાનકડા મેથેમેટિકલ ઇક્વેશન દ્વારા આપણે આ સમજ્યા કે આપણને મંત્રમાં જ કહેવામાં આવે છે, જો આપણે સર્વ કારણોના કારણ પરમ કારણને ભજશું તો આપણને એક પરિણામ મળશે, અને એવી રીતે જો આપણે બીજા કોઈને ભજશું તો આપણને બીજું પરિણામ મળશે. તો અહીંયા પણ જે આપણે આ ઇક્વેશન દ્વારા સમજ્યા, આપણે અત્યાર સુધી જે કરતા આવ્યા હોય અને એ જો આપણું ખોટું હોય તો ડેફિનેટલી સાચું પરિણામ મળવા માટે આપણે કંઈક બીજું કરવું પડે તમારે. તો આ મંત્રને આપણે 3 વિભાગમાં સમજશું. હવે બધા ક્લિયર છે બધાને? આપણે પહેલા તો જવાબ જોઈ લઈએ. 9, હવે 9 સાથે બધા લોકો સંમત થાવ છો? કારણ કે મેજોરિટી લોકો એક સાથે સહમત હતા, જે આપણો ખોટો જવાબ હતો. એમાં રાઈટ?
કે પછી હજી કોઈક ને કંઈક હા 9 જ આવે. 9 બરાબર છે પ્રભુજી. હરે કૃષ્ણ. બરાબર છે? ઓકે. કૃષ્ણ પ્રભુજી શું કહો છો આપ? ઓકે, ચાલો આપણે આગળ વધીએ. આ મંત્રને આપણે 3 વિભાગમાં સમજશું. સૌથી પહેલું તો એ છે કે ભાઈ એમ કહેવાય છે કે સર્વ કારણોના પરમ કારણ. તો કોણ છે સર્વ કારણોના પરમ કારણ, અને એ કેવી રીતે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવેલું છે એ આપણે સમજશું. ભગવાને તો કીધેલું છે પોતાના શબ્દો દ્વારા, પણ આપણા ઘણા બધા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવેલું છે. તો એ આપણે સમજશું કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને સર્વ કારણોના કારણ તરીકે કહેવામાં આવે છે. અને પછી પરમેશ્વર એટલે કે ભાઈ સર્વ કારણોના કારણ એ પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ છે. હવે જો એને છોડીને આપણે જો બીજાને ભજીએ તમારે, તો કેવા લોકોને આપણે ભજીએ છીએ અને કેવા લોકો એ લોકોને ભજવા માટે શું કામ પ્રેરિત થાય છે એ પરનું પણ કારણ આપણે જાણશું. એ પણ ભગવાને આપણને બતાવ્યું છે. અને એને લોકોને શું પરિણામ મળે છે એ પણ આપણે જાણશું. એ પણ આપણે ભગવાનના શબ્દો દ્વારા સાંભળશું કે એ લોકોને શું પરિણામ મળે છે. અને હવે જે આમ કે છે કે ત્રીજા ભાગમાં એટલે કે આમ સ્થિર બુદ્ધિવાળા સંતો પાસેથી સાંભળ્યું છે અને તેમને અમને વિસ્તારથી સમજાવ્યું છે. તો આ બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવવું આપણા બસની વાત નથી. ડેફિનેટલી આપણે કોઈ ગુરુ, સંતો, મહાજનો એવાનો આપણે સહારો લેવો પડે. શાસ્ત્રોનો તો સહારો લેવો જ પડે, પણ શાસ્ત્રને આપણે આપણી મેળે સમજી શકતા નથી. કંઈક ને કંઈક આવા રીતે આપણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. આપણે બધા લોકો આમાંથી ઘણા બધા મોટા મોટા ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, માસ્ટર્સ, પીએચડી ડિગ્રી ધારણ પર કદાચ હોય, પણ અત્યારે તમે જો એક નાનકડો એક આપણે મેથેમેટિકલ ઇક્વેશન સોલ્વ કરવાનું હતું, એમાં પણ આપણે લોકો કેટલી ગફલત થઈ ગયા. તો પછી એવા શાસ્ત્રમાં તો સમજવામાં આપણે કેટલી મોટી ગફલત ખાઈ શકીએ તમારે. તો ડેફિનેટલી આ શાસ્ત્રો કોની પાસેથી સમજવું, કેવી રીતે સમજવું, કોનો આપણી શરણાગતિ લેવાનું, એ બધું પણ આપણે થોડું ઘણું આના સંદર્ભમાં આપણે જાણશું. આ 3 વિભાગમાં આપણે આ મંત્રને વિભાજિત કરીને આપણે એને સમજવાની કોશિશ કરશું. તો પહેલા વિભાગ તરફ આગળ વધીએ તો સૌથી પહેલા તો સર્વ કારણોના પરમ કારણ ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાને પોતે કીધેલું છે અને બીજા શાસ્ત્રોમાં ક્યાં ક્યાં કહેવામાં આવેલું છે એ આપણે જોઈએ. આમાં આપણને કોઈ રીતનો કોઈ ડાઉટ હોવો ન જોઈએ, કારણ કે આપણે બધા અત્યારે ભગવદ્ ગીતાના લેવલ 1, લેવલ 2 ઓલરેડી ક્રોસ કરીને આવી ગયા છે. લેવલ 3માં છે. આપણને સંપૂર્ણ રીતે ખબર જ છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને બધા કારણોના કારણ છે. ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ છે, સર્વોત્તમ છે અને સર્વોપરી છે. એનાથી ઉપર કાંઈ નથી. ઇવન ભગવાને પોતે આપણને 7મા અધ્યાયના 7મા શ્લોકમાં કીધેલું કે સૌથી સર્વોપરી હું જ છું. આપણે તો અહીંયા આપણને સર્વ કારણોના કારણના સંદર્ભમાં હજી ભગવાન આપણને ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કહે છે. આને આપણે ચતુશ્લોકી ગીતા તરીકે કહીએ છીએ. 8મો, 9મો, 10મો અને 11મો આ 4 શ્લોક આપણે ચતુશ્લોકી ગીતા તરીકે જાણીએ છીએ. આમાં પણ બધી ચીજ આપણે સમાઈ જાય છે. તો અહીંયા 10મા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવાન કહે છે કે સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ હું છું. આટલા સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું ભગવાને. ખાલી આ ભૌતિક દુનિયામાં આપણને જે કાંઈ છે એના કારણોની કારણ નથી, પણ ઇવન આધ્યાત્મિક જગત, દિવ્ય જગતમાં પણ જે છે, અને આધ્યાત્મિક જગત અને દિવ્ય જગતમાં કોણ છે, તો કે દેવી દેવતાઓ છે. બધા લોકો જે સંતો, મહાપુરુષો, લોકોએ જે સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, એ લોકોના પણ બધા અલગ અલગ લોકો આવેલા છે, ઉચ્ચતર લોક છે. એ બધાના કારણ પણ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે હું છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. બધી ચીજો ભગવાનની શક્તિમાંથી ઉદ્ભવેલી છે. ભગવાનની 3 પ્રકારની શક્તિમાં આપણે વર્ગીકરણ કરીએ છીએ: બાહ્ય શક્તિ, આંતરિક શક્તિ અને મધ્યસ્થ શક્તિ. તો આંતરિક શક્તિમાં બધા દેવી દેવતાઓની બધા પણ આવી જાય છે. મધ્યસ્થ શક્તિમાં પણ આવે છે. પછી તટસ્થ શક્તિ ભગવાનની મધ્યસ્થ શક્તિ છે, જે આપણે દેવી આત્મા તરીકે આપણી અંદર રહેલી છે. અને જે ભગવાનની બાહ્ય શક્તિ એટલે કે આ ભૌતિક સૃષ્ટિ અથવા તો વિશ્વ જેમાં આપણે રહીએ છીએ અને જીવન માણીએ છીએ, એ ભગવાનની બાહ્ય શક્તિ છે. આપણે અને એ સૌથી નિમ્નતમ શક્તિ છે, પણ તેમ છતાં પણ બહુ જ પાવરફુલ શક્તિ છે. ત્રિગુણી માયા છે, એ પણ ભગવાનની એક આંતરિક શક્તિનો ભાગ છે. બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે કે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને જે વ્યક્તિ બુદ્ધિમાન હોય છે, બુદ્ધિમાન એટલે કે ભૌતિક દુનિયાની કોઈ ડિગ્રી લીધેલી નહીં, પણ આધ્યાત્મિક જ્ઞાન જે સમજેલા હોય, જાણતા હોય કે મારું મનુષ્ય જીવન તરીકે લક્ષ્ય શું છે અને મારે શું કરવાનું છે, એની કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે, તો પછી ભગવાનની શ્રી કૃષ્ણની ભક્તિમાં પોતે પરોવાઈ જાય છે અને પોતાના લક્ષ્ય પ્રત્યે પોતે આગળ વધવામાં પ્રયાસ કરે છે. અને આ જ ચીજ આપણને બાકી બધા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવેલી છે. આપણે જેમ કે ગોપાલતાપ ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે, બ્રહ્મા પહેલા શ્રી કૃષ્ણ અસ્તિત્વમાં હતા અને તેમણે બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું હતું. આપણે જાણીએ છીએ ગર્ભોદક્ષ વિષ્ણુમાંથી, નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થયેલા હતા.
સૌથી પહેલા તો કમળ પુષ્પ પ્રગટ થયું અને કમળ પુષ્પમાંથી આપણે બ્રહ્માજી પ્રગટ થયા, એટલે કે બ્રહ્માજીનું ઉદ્ગમ સ્થાન કમળ પુષ્પ અને કમળ પુષ્પનું ઉદ્ગમ સ્થાન ભગવાન શ્રી કૃષ્ણની નાભીમાં રહેલું છે. પછી નારાયણ ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે, નારાયણે બ્રહ્મા, ઇન્દ્ર, 8 વસુ, 11 રુદ્ર, 12 અને આદિત્યોની રચના કરી. તો આપણા જેમાં જે 33 કોટી જે દેવતા કહેવાય છે, એકચ્યુઅલી કોટીનો મતલબ એટલે ટાઈપ અથવા તો જાત પણ થાય છે, તો એ જ આપણે આ છે. 8 વસુ અને 11 રુદ્ર અને 12 આદિત્ય, એટલે કે 8 ને 11 19 અને 12 31 અને 2 અશ્વિની કુમાર એટલે 31 અને 2 33. તો આ જ આપણા 33 કોટી દેવતા છે આપણે. પછી આપણે નારાયણ ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે, દેવકીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આપણે જાણીએ છીએ દેવકી માતા અને વસુદેવજીના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ચોથા અધ્યાયમાં આપણે જાણીએ છીએ ભગવાનનું પ્રાગટ્ય, ત્યારે તમને ખ્યાલ હોય તો એ પિક્ચરમાં આપણે જોઈએ છીએ વસુદેવજી અને દેવકી માતા છે જે કંસના કારાગૃહમાં ભગવાન પ્રગટ થયા હતા. ત્યારે સૌપ્રથમ પહેલા વસુદેવજીના હૃદયમાં થયા, પછી વસુદેવજીના હૃદયમાંથી દેવકીજીના ગર્ભમાં પ્રવેશ્યા અને ગર્ભમાંથી પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતે એના મૂળ રૂપમાં આપણે અવતરિત થાય છે, અથવા તો દેવકી માતા અને વસુદેવજીને દર્શન આપે છે. એવી જ રીતે મહાઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે, શરૂઆતમાં માત્ર નારાયણનું અસ્તિત્વ હતું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું સૌથી પહેલો કહીને કે વિસ્તારના રૂપમાં આપણે કારણોદક્ષાય વિષ્ણુ કહી શકીએ. આપણે કારણોદક્ષાય વિષ્ણુમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી શિરોદક્ષાય વિષ્ણુ, આ પણ બધું આપણે નોર્મલી લેવલ 1 લેવલ 2માં કવર કરીએ છીએ. અને ભગવાન પોતે આપણને 11મા અધ્યાયમાં પણ પોતાનું ચતુર્ભુજ દર્શન દેખાડે છે. ત્યારે આપણે સમજી શકીએ છીએ કે ભગવાનના વિશ્વરૂપ દર્શનમાંથી જ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું જ વિશ્વરૂપ દર્શન હતું, એમાંથી ભગવાનનું નારાયણ રૂપ એટલે કે ચતુર્ભુજ આવે છે. એમ નથી કે નારાયણમાંથી ભગવાન શ્રી કૃષ્ણ છે. એક રીતે કહી શકીએ તો ભગવાન શ્રી કૃષ્ણ અવતાર અને અવતારી બંને છે એ રીતે. એટલે કે શરૂઆતમાં માત્ર નારાયણનું અસ્તિત્વ હતું, બ્રહ્મા, શિવ, અગ્નિ, પાણી, તારા, ચંદ્ર, સૂર્ય કે ચંદ્ર કોઈનું અસ્તિત્વ જ નહોતું. આ બધું ભગવાનની શક્તિ દ્વારા બધું સર્જન થયેલું છે. અને ભગવાન ક્યારે એકલા રહેતા નથી, તેથી તેમણે તેમની ઈચ્છા મુજબ બ્રહ્માંડની રચના કરી. અને ખાલી આપણો આ એક બ્રહ્માંડ નથી, આવા અસંખ્ય બ્રહ્માંડો છે. અસંખ્ય બ્રહ્માંડોના અલગ અલગ બ્રહ્માજી છે. ઘણા બધા આપણે કહીએ ને કે ગેલેક્સી ને બધા ગ્રહો અને તારામંડળો અને બધું રહેલું છે, અલગ અલગ બ્રહ્માંડો છે. હજી સાયન્સ એને ગોતી નથી શક્યું, પણ એટલીસ્ટ હવે થોડું માનવા પણ માંડી છે કે ભાઈ મલ્ટીવર્સ કરીને પણ એક કન્સેપ્ટ છે, જેમ આપણે કહીએ ને કે યુનિવર્સ, યુનિ એટલે કે એક અને વર્સ એટલે કે ભાઈ આ વિશ્વ અથવા તો આપણે બ્રહ્માંડ. તો એ યુનિવર્સ નથી, એ હવે મલ્ટીવર્સ છે. આવા ઘણા બધા બ્રહ્માંડ આપણે રહેલા છે. સાયન્સ પણ હવે એ સ્વીકારવા માંડી છે. મોક્ષ ધર્મ કૃષ્ણ, મેં પ્રજાપતિઓ અને રુદ્રની રચના કરી, તેઓ મને સંપૂર્ણ રીતે ઓળખતા નથી, કારણ કે તેઓ માયાથી ઢંકાયેલા છે. સૌથી જેમ કે પહેલા આપણે ભગવાન આપણને પોતે જ કહે છે ને કે ભાઈ બધા દેવી દેવતાઓનો સ્ત્રોત છું, એ લોકો પણ મને ઓળખી શકતા નથી. તો ડેફિનેટલી આપણે પણ આપણા માતા પિતાના આપણે સ્ત્રોત છીએ. આપણા માતા પિતા એમના દ્વારા જ આપણે આવેલા છે. તો આપણે આપણા માતા પિતા વિશે કેટલું જાણતા હોઈએ? બધી સંપૂર્ણ જાણકારી તો આપણને હોય નહીં. એ લોકો જેટલું આપણને બતાવે એટલી જ આપણને જાણકારી મળે. આપણને ખબર નહીં કે ભાઈ આપણા માતા અને પિતાનું નાનપણ કેવું ગયું હશે, કેવી રીતે એ લોકો મોટા થયા હશે, કેવી રીતે ભણ્યા હશે, કેવી રીતે એ લોકો ઉછેર થયો હશે. આ બધી માહિતી આપણી પાસે ન હોય, પણ એ લોકો જ્યારે આપણને જેટલું બતાવે ત્યારે એટલું જ આપણે જાણી શકીએ. એ પણ ભગવાન અહીંયા કહે છે કે વિધે આ બધા જે દેવી દેવતાઓને બધા જે છે એ પણ ભગવાન દ્વારા જ ઉત્પન્ન થયેલા છે, અને એ લોકો પણ ભગવાનને સંપૂર્ણ રીતે જાણતા નથી. વરાહ પુરાણમાં પણ કહેવામાં આવેલું છે કે નારાયણ પરમ બ્રહ્મ છે, અને તેમનાથી 4 મુખવાળા બ્રહ્મા અને રુદ્રનું સર્જન થયું છે. એટલે કે બધાના સ્ત્રોત રૂપી ભગવાન શ્રી કૃષ્ણ, સર્વ કારણોના કારણ રૂપી ભગવાન શ્રી કૃષ્ણ છે, એના સિવાય બીજું કાંઈ નથી. આપણે આ પહેલી ચીજ આપણે સમજીએ. હવે આપણે આગળ વધતા જોઈએ. જો આપણે આવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે ભજીએ તો આપણને શું પરિણામ મળે, તેના સંદર્ભમાં આપણે જોઈએ તો એ પણ ભગવદ્ ગીતામાં ભગવાન પોતે આપણને એના શબ્દોમાં ઘણી બધી જગ્યાએ આપણને શું પરિણામ મળે છે એ બધું વર્ણવેલું છે. તો એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જે સર્વ કારણોના કારણ છે અને સર્વોપરી છે, સર્વોચ્ચ છે અને સર્વોત્તમ છે, એને જો આપણે ભજીએ, એની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ તો આપણને શું પરિણામ મળે, અથવા તો આપણને શું રિઝલ્ટ મળે. એના સંદર્ભમાં સૌથી પહેલા ભગવાન ચોથા અધ્યાયના 8મા શ્લોકમાં કહે છે ભક્તોનો ઉદ્ધાર કરવા. સૌથી પહેલું જો આ જ સ્ટેટમેન્ટને આપણે પકડી લઈએ ને, અને આપને પકડીને છે ને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ ને, આપણને બીજી કાંઈ ચીજની જરૂર નથી. બસ ભગવાને સૌથી પહેલું કીધું છે કે હું ભક્તોનો ઉદ્ધાર કરવા અવતાર લઉં છું. અને એના સંદર્ભમાં એકદમ જો સીધો ફક્ત એક ભક્ત માટે પણ ભગવાને જો અવતાર લીધો હોય ને, એવા નરસિંહ ભગવાન છે.
પ્રહલાદ મહારાજ માટે પણ ભગવાન નરસિંહ પોતે અવતરિત થયા, પ્રગટ થયા અને એનો ઉદ્ધાર કર્યો. આવી રીતે આપણે સમજી શકીએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરશું ને તો આપણો એકમાત્ર ઈ જ છે, તારણહાર છે, અને ઈ જ આપણને આ ભવસાગરમાંથી આપણને પાર કરાવશે અને આપણો ઉદ્ધાર કરશે. આપણે કારણ કે ભગવાને પ્રોમિસ આપેલી છે, ભક્તોનો ઉદ્ધાર કરવા હું ગમે ત્યારે અને જ્યારે જ્યારે જરૂર હશે ત્યારે ત્યારે હું પોતે પ્રગટ થઈશ અને દરેક યુગમાં પ્રગટ થઈશ. બસ આ જ ચીજ આપણે પકડીને ભગવાનની ભક્તિમાં લાગી જઈએ, આપણો બેડો પાર થઈ ગયો. પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં પણ કહે છે, 4થા અધ્યાયના, હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક શરીરને ફરી ભૌતિક જગતમાં ફરી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. તો આ આપણે શું જાણવાનું છે? ભગવાનનું પ્રાગટ્ય એટલે કે ત્યારે આપણે જાણીએ છીએ 4થા અધ્યાયમાં ભગવાનના દેહમાં અને આપણા દેહમાં શું ફરક છે આપણે જાણીએ છીએ. ભગવાનની કર્મો કરવાની કેવી પ્રકૃતિ છે, તો કે ભાઈ ભગવાનને કોઈ સ્વાર્થ વગર ભગવાન નિષ્કામ ભાવે બધા કર્મો કરે છે. ભક્તોનો ઉદ્ધાર કરવામાં પણ ભગવાનને તો કોઈ પોતાનો સ્વાર્થ નથી ને, તેમ છતાં પણ ભગવાન ભક્તોનો પણ ઉદ્ધાર કરે છે. અને ભગવાનની તો એવી લીલા છે ને કે દુષ્ટોનો પણ ઉદ્ધાર કરે છે. અને ભગવાનની પ્રકૃતિ કઈ છે? તો કે ભાઈ ગુણાતીત પ્રકૃતિ છે, એટલે કે ત્રિગુણી માયાના નિયંતા છે અને ગુણાધીશ છે. પછી એવી જ રીતે ભગવાન 4થા અધ્યાયના 11મા શ્લોકમાં પણ આપણને કહે છે કે જેઓ જેવી રીતે મારો આશ્રય લે છે તેવી રીતે તેને હું ફળ આપું છું. આ સંદર્ભમાં ભગવાન આપણને શું કહે છે કે ભાઈ માની લો આપણે આપણા મનુષ્ય જીવનમાં આ બધું આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાન આપણને જન્મતા વેતું નથી મળતું. આપણે બધા પ્રહલાદ મહારાજ અને ધ્રુવ મહારાજ જેવા તો નસીબદાર નથી થયા આપણે, કે નાનપણથી જ આપણે એટલી શુદ્ધ અને આપણે તીવ્ર ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોઈએ. આપણા જીવનનો ઘણો ખરો સારો એવો સમય વયો જાય પછી આપણને કે આ જ્ઞાન થોડું થોડું આપણને મળવાનું શરૂ થાય છે. એ પણ ભગવાનની કૃપા છે આપણા ઉપર. તો હવે પછી આપણે આપણા જીવનમાં જે ભાવથી ભગવાન પાસે જઈએ, માની લો બધું છોડીને ભગવાન પાસે કેવળ શુદ્ધ અને અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ અને એમાં જો પ્રયાસ કરીએ તો ડેફિનેટલી જેમ ભગવાન આપણને 12મા અધ્યાયમાં કહે છે ને કે ભાઈ મારી પાસે નિવાસ કરશે અને મારી સાથે રહેશે તમારે. પણ આપણે બધા એ કરી શકતા નથી. આપણે શું હજી પણ થોડા ઘણા માયાથી આપણે આવૃત થયેલા છે. હજી પણ આપણી ઘણી બધી જવાબદારીઓ છે, ઘણી બધી આપણને થોડી ઘણી આસક્તિઓ રહેલી છે. સંપૂર્ણ વૈરાગ્ય આપણને જાગ્યો નથી તમારે. કંઈક ને કંઈક જવાબદારીઓ હજી પૂરી થઈ નથી તમારે, અને હજી આપણે થોડા ઘણા માયાથી પણ મોહિત થયેલા છે. આપણે બધા જે ઉપાય કરતા હોય, આપણે જેમ કે અત્યારે જેટલા પાર્ટિસિપન્ટ છે, હોઈ શકે આમાંથી કદાચ અત્યારે બધા લોકો 16 માળા કરતા હોય, કદાચ લોકો કોઈ નો પણ કરતા હોય, કોઈ કરવા માટે આગળ વધવા માટે પ્રયાસ કરતા હોય, ડેઈલી સવારે માની લો મંગળા આરતીમાં ભાગ ન લેતા હોય, તુલસી પૂજા ન થતી હોય, કંઈક ને કોઈક ચીજ થતી હોય, કોઈક ચીજ ન થતી હોય, કોઈક ચીજ વહેલી મોડી થતી હોય, કોઈક ચીજ થતી હોય પણ એમાં આપણું મન ન લાગતું હોય. કહેવાનો મતલબ શું છે ભગવાનનો, કે જે લોકો જેવો પ્રયાસ કરશે, જેટલી મહેનત કરશે અને જેટલી આગળ વધવામાં પોતે ઝંખના ધરાવશે, એવી રીતે હું પણ એને આશરો આપીશ અને એવી જ રીતે હું ફળ આપીશ. એટલે કે સંપૂર્ણ રીતે આપણે જો ભગવાનને પ્રાપ્ત કરવામાં લાગી જઈએ તો ભગવાન તો આપણા માટે અધીરા છે. ભગવાન આપણી રાહ જોવે છે. ભગવાનને તો આવા શુદ્ધ ભક્તો પ્રત્યે અનન્ય પ્રેમ છે. ભગવાન પોતે આપણને કીધેલું છે કે હું એના દિલમાં રહું છું તો હું એની આત્મા બની જાઉં છું. ત્યાં સુધી ભગવાને આપણને કીધેલું છે ભગવદ્ ગીતામાં. પછી ભગવાન આપણને 4થા અધ્યાયના 14મા શ્લોકમાં કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કોઈ કર્મ પણની આકાંક્ષા નથી. અને કે જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણી લેશે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. તો જો આપણે બધા લોકો અત્યારે કર્મમાં પ્રવૃત્ત થયેલા છે, તો એટલીસ્ટ આ ચીજને પણ આપણે સમજી લઈએ ને આમાંથી આપણે કહીએ ને કે આ 4થા અધ્યાયનો 8મો શ્લોક અને 4થા અધ્યાયનો 14મો શ્લોક બે પકડીને પણ આપણે હવે આગળનું બાકીનું જીવન જો આપણે જીવવાનું શરૂ કરીએ ને, આપણો કહીએ ને કે બેડો પાર થવાનો ને થવાનો જ છે. આપણે ભગવાનના ધામમાં પહોંચવાના જ છીએ. પહેલું તો કે ભાઈ ભગવાન આપણા ભક્તોનો ઉદ્ધાર કરે છે, એટલે કે ભગવાનની ભક્તિમાં આપણે લાગવાનું છે. બીજું કે ભાઈ આપણા હજી થોડા ઘણા કર્મો કંઈક બાકી રહ્યા હશે, જવાબદારી બાકી રહી હશે, થોડી ઘણી માયાથી આપણે આવૃત થયેલા હશે, તો એટલીસ્ટ માની લો ભલે આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ પણ એમાં આપણે કર્મફળની આકાંક્ષા તો છોડી દઈએ, આપણો સ્વાર્થ તો છોડી દઈએ, આપણે નિષ્કામ ભાવે તો એ કર્મ કરવા લાગીએ. તો એવી ભાવથી પણ જો આપણે કર્મ કરશું ને તો એમાં પણ છે ને ભગવાનની કૃપા થશે. કારણ કે તમે જોજો 12મા અધ્યાયમાં જ્યારે ભગવાન આપણને 6 અલગ અલગ સ્ટેપ્સ બતાવે છે. સૌથી પહેલા અનન્ય ભક્તિ બતાવે છે, પછી સાધના ભક્તિ આવે છે અને પછી ત્રીજું નિષ્કામ કર્મ આવે છે.
હવે તમે પહેલા લેવલમાં અને ત્રીજા લેવલમાં જો તમે ફળ રૂપે જોશો ને તો ભગવાન ઓલમોસ્ટ આપણને એક જ પરિણામ બતાવે છે. પહેલામાં કહે છે કે અનન્ય ભક્તિમાં તે મારી સાથે નિવાસ કરશે, એમાં લેશ માત્ર શંકા નથી. અને ત્રીજામાં શું કહે છે, જે નિષ્કામ ભાવે કર્મ કરશે એ પણ પોતે પૂર્ણતા પ્રાપ્ત કરી શકશે તમારે. તો આપણે શું છે, જો કર્મ તો આપણે છોડવાના નથી, કર્મ કરવાના જ છે, પણ આપણે શું છે, થોડું ઘણું આસક્તિ આપણે રહિત થવાનું છે, મોહથી રહિત થવાનું છે. તો એ ક્યારે થશે? જ્યારે આપણને આવી રીતે આપણે નિષ્કામ કર્મમાં આપણે પ્રવૃત્ત થવાની કોશિશ કરશું ત્યારે. અને નિષ્કામ કર્મની આપણે કહીએ ને કે જો સીધી સાદી પરિભાષા સરળતા આપણે જો સમજવું હોય ને તો જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ ને બધાના છેડા છે ને ભગવાનની સાથે આપણે જોડી દેવાના. એટલે કે ભાઈ ભગવાન થકી, ભગવાન દ્વારા, ભગવાન માટે આપણે કરીએ છીએ એવો ભાવ પણ જો આપણે થોડો ઘણો લાવશું ને ઓટોમેટિકલી આપણો છે ને નિષ્કામ કર્મ ભાવના છે ને આપણને આગળ વધશે અને એમાં બહુ મદદરૂપ થશે આપણને. પછી ભગવાન આપણને 7મા અધ્યાયના 14મા શ્લોકમાં પણ કહે છે કે આ ત્રિગુણી માયાને જીતવી બહુ દુષ્કર છે, પણ જે લોકો ભગવાનને શરણાગત થાય છે એ સરળતાથી પાર કરી શકે છે. આપણામાં કોઈ ક્ષમતા નથી કે ભગવાનની આજે સૌથી વધારે પાવરફુલ શક્તિ છે, જેનું આખા દ્વારા ભગવાન આખા સૃષ્ટિ અને બ્રહ્માંડોનું નિયમન કરે છે, જે ભગવાને 9મા અધ્યાયમાં આપણને બતાવેલું છે. એ ત્રિગુણી માયાને આપણે જીતી શકીએ. ગમે તેટલું આપણે લડી લઈએ, ગમે તેટલું આપણે એની સામે સંઘર્ષ કરી લઈએ, પણ એને ક્યારેય આપણે જીતી નથી શકવાના. એકમાત્ર ઉપાય છે એને ઓળંગવાનો. આપણે એને શું છે, બધા આપણે એને ઓવરટેક કરવાની છે, સરપાસ કરવાની છે. આપણે એની સાથે જો જીતવા જાશું ને સંઘર્ષ કરવા જાશું ને લડવા જાશું તમારે, આપણે કોઈ દી આપણે જીતી નહીં શકીએ. આપણે બધા એમાં નિષ્ફળ જ જવાના છે, બધા આપણે પરાજિત જ થવાના છે. પણ જો હવે આપણે એનો ઉપાય શું, હવે એને ઓળંગવો કેવી રીતે? તો ભગવાને આપણને કીધું છે સરસ મજાનો ઉપાય કે જે મને શરણાગત થઈ જાય છે તેઓ સરળતાથી પાર કરી જાય છે. તો આવી ભાવનાથી જો આપણે ભગવાનને શરણાગત થશું શુદ્ધ ભાવથી, આ ત્રિગુણી માયા છે ને આપણું કાંઈ નહીં કરી શકે, જરાય આપણને અડી બી નહીં શકે તમારે. કારણ કે ભગવાન તરત એની શક્તિને ઓર્ડર આપશે, હુકમ આપશે કે ભાઈ આ તો મારો શરણાગત ભક્ત છે, આને તારે અડવાનો પણ નથી, આની સામે તારે જોવાનો પણ નથી, આને તારે છંછેડવાનો પણ નથી. આપણે તરત ને તરત આપણે એને ઓવરટેક કરીને આપણે આપણા આ લક્ષ્ય તરફ આપણે આગળ વધી શકશું. આજે જેમ કે મહાભારતના યુદ્ધમાં ભગવાને આમ ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. અર્જુન સામે કેટલો મોટો પ્રશ્ન હતો, તમારે જટિલ પ્રશ્ન હતો કે ભાઈ આને હું કેવી રીતે ઓળંગું. ત્યારે શું છે, બધા પાંડવ લોકો મળીને આપણે કૃષ્ણ ભગવાન પાસે જાય છે કે ભાઈ આનો તમે કંઈક મને ઉપાય બતાવો. તો જ્યારે પાંડવ લોકો પણ ભગવાનની શરણાગતિ લે છે અને ઉપાય માટે યાચિકા કરે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ કેવો ઉપાય બતાવે છે. અને ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, તેમ છતાં પણ એમને યુદ્ધમાં ઓળંગીને પોતે આગળ વધી જાય છે ને બીજા યોદ્ધાઓની સામે. નહીં તો ભીષ્મ પિતામહે તો જે પ્રતિજ્ઞા લીધેલી હતી અને જે પ્રમાણે જે લડ્યા હતા, તમારે દિવસ રાત તમારે કાંઈ ખાધા પીધા વગર, તમારે શસ્ત્ર છોડ્યા વગર, તમારે કેટલો મોટો સંહાર કરત, કોઈ બચી શકવાના નહોતા. ભલે ભીષ્મ પિતામહ પાંડવ લોકોને નહોતા મારવાના, પણ બાકી તો બધા લોકો મરાયા જ જાત ને. તમારે કેટલું લડત તમારે. એવી જ રીતે આપણે પણ આવી જ છે, ત્રિગુણી માયા આવી છે. આપણે ગમે તેટલું લડશું ને આપણે એને નહીં જીતી શકીએ. ઇવન અર્જુનમાં પણ કદાચ એટલી ક્ષમતા નહીં હશે કે ભીષ્મ પિતામહ સામે તમારે ઉભો રહીએ તમારે. પણ ભીષ્મ પિતામહને ઓળંગવા માટે, એને પાર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણે કેટલો સરસ ઉપાય બતાવ્યો. કહીએ ને કે ભાઈ આપણે અર્જુનને તો ઘણી વાર આપણે કઈ શસ્ત્ર બી ન ઉપાડવા પડ્યા, શ્રીખંડ નિમિત્ત બની ગયો અને ઓટોમેટિકલી તમારે ભીષ્મ પિતામહને પણ યુદ્ધના મેદાનમાંથી આપણે થોડા માટે હટાવી દીધા આપણે. અને પછી જે પ્રમાણે એમની ઈચ્છા મૃત્યુનું વરદાન હતું એ પ્રમાણે યુદ્ધ પૂરું થયા પછી પોતે પ્રાપ્ત કરે છે. આવી રીતે આપણે પણ એ ગુણી માયાને આપણે ઓવરટેક કરવી હોય, સાઈડ કરવી હોય તમારે, આપણે ભગવાનની શરણાગતિ લેવાની. શું કહેશો શશી માતાજી, આપનો એન્ડેસ છે? શશી માતાજી, પ્રહલાદ મહારાજ પણ આમાં આવી શકે ને પ્રભુજી? હા, પ્રહલાદ મહારાજ પણ આવી શકે. પ્રહલાદ મહારાજ તો ઓલરેડી કહીએ ને કે ભગવાનને શરણાગત હતા જ. જન્મથી જ હતા, બરાબર. એ તો હતા જ ઓલરેડી શરણાગત તમારે. એમણે તો દુનિયાને ત્રિગુણી માયાને જીતવાનો કોઈ સવાલ જ નહોતો. એને તો બધું જ્ઞાન હતું. એ તો આવે છે. ઓકે, હવે
હવે એ જ રીતે ભગવાન 10મા અધ્યાયના પણ 10મા શ્લોકમાં કહે છે કે જેઓ આવી રીતે પ્રેમપૂર્વક મારી સેવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેઓ મને પ્રાપ્ત કરી શકે છે. જેમ આપણે પહેલા ડિસ્કસ કર્યું ને, આધ્યાત્મિક જ્ઞાન મેળવવું, એને સમજવું, એને આપણી અંદર ઉતારવું, એનું આચરણ મૂકવું, એ આપણા બસની વાત નથી. ગમે તેટલા ફાંફા મારી લઈએ, ગમે તેટલા આપણે પુસ્તકો ઉથલાવી લઈએ, ગમે તેટલું આપણે વાંચન કરી લઈએ, પણ એને બસમાં નથી કે આપણે એને સમજી શકીએ અથવા આપણે અંદર ઉતારી શકીએ. આ પણ છે ને ભગવાનની કૃપા થાય. જેમ આપણે કીધું ને, આપણામાંથી ઘણા લોકો એવા હશે કે કેવી રીતે જિંદગી જીવા હશે, અને હવે જ્યારથી આવી રીતે આમાં જોડાણા તમારે, એની લાઈફમાં કેટલો બધો પરિવર્તન આવ્યો તમારે. તો જેમ આપણે કીધું ને સ્ટાર્ટિંગમાં, કે આપણે અત્યાર સુધી જેવી લાઈફ જીવા છે એવી જ જીવતા રહીશું તો અત્યાર સુધી જે પરિણામ મળ્યું છે એ જ પરિણામ મળતું રહેશે. તો આ પણ જે આપણને જો ભગવાનને આપણે સમર્પિત થઈએ ને, ભગવાન જ આપણા ઉપર એવી કૃપા કરશે, ભગવાન જ આપણને એવું જ્ઞાન આપશે કે જેથી કરીને આપણી લાઈફમાં આપણને પરિવર્તન લાવવા માટે આપણે છે ને વધારે ઉત્સુક થશું. આપણને વધારે ને વધારે પ્રેરણા મળશે અંદરથી કે ના, હું આમ કરી લઉં, એમ કરી લઉં. પહેલા આપણે હોઈ શકીએ કે બી વધારે ભૌતિકમાં આપણે પરોવાયેલા હોઈએ, પણ જ્યારે આ જેમ જેમ આપણને જ્ઞાન પ્રાપ્ત થશે ને, આપણને વિરક્તિ કેળવવામાં, અનાસક્તિ કેળવવામાં, આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવામાં, એ જ આપણને પ્રેરણા આપશે, એ જ આપણને જ્ઞાન આપશે, એ જ આપણને મદદ કરશે, એ જ આપણી દોરવણી કરશે. એના વગર એ પણ આપણું થતું નથી, આપણે કહી શકીએ. તો આ રીતે ભગવાન આપણને બતાવે છે કે જો એવા સર્વ કારણોના કારણ ભગવાન શ્રી કૃષ્ણને જો આપણે ભજીએ તો આપણને આ બધા આપણને પરિણામ મળે છે. હવે આપણે જોઈએ કે ભાઈ જે લોકો પરમેશ્વરને નથી ભજતા, સૌથી પહેલા તો પરમેશ્વરને નહીં ભજનારા કેવા પ્રકાર, કોને કોને લોકો ભજે છે? હોઈ શકે એ લોકો કોઈક દેવી દેવતાને ભજતા હોય, હોઈ શકે એ લોકો કોઈક એવા ભૌતિક દુનિયાના કહેવાતા ગુરુ અથવા એ લોકોને ભજતા હોય. ઘણી વાર પોતે કહે છે ને કે આ તો મારા માટે આઈડિયલ છે, આ તો મારા માટે ભગવાન જેવો છે, આને તો હું ભગવાન માનું છું. હરે કૃષ્ણ, હરેશ પ્રભુજી. તો એવા લોકોને ભજતા હોય. ઘણી વાર એવી કોઈ મેલી વિદ્યા અથવા તો કોઈક એવા ભૂત પ્રેત લોકોને ભજતા હોય છે. અથવા તો ઘણી વાર આપણે કહી શકીએ ઘણા લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં પણ ભગવાનને ભજવાની કોશિશ કરતા હોય છે. તો આ બધા શું છે, અલગ અલગ પ્રકાર છે કે પરમેશ્વરને સાઈડમાં મૂકી દે છે, પણ આવી રીતે આ લોકોનો બધાનો સહારો લે છે, અથવા તો એમાં એ લોકો એને પૂજવામાં એ લોકો પ્રવૃત્ત થાય છે. એટલે કે અલગ અલગ પ્રકારની ઉપાસનાથી વ્યક્તિ અલગ અલગ પરિણામો પ્રાપ્ત કરે છે. ડેફિનેટલી આ પણ ભગવાને જ કીધેલું છે. અલગ અલગના સંદર્ભમાં આપણે જાણ્યું કે આવા 3-4 પ્રકાર હોય. તમારે દેવી દેવતા આવી ગયા, કહેવાતા ગુરુઓ આવી ગયા, પછી પોતાના ભૂત પ્રેત લોકો આવી ગયા, નિરાકાર નિર્વિશેષવાદી આવી ગયા, બધામાં અલગ અલગ પ્રકારના આવી ગયા. ભગવાન સિવાય જે કાંઈ પણ હોય એ બધા અલગ અલગ હમણાં રૂપમાં આપણે આવી ગયા તમારે. તો શાસ્ત્રમાં આપણે ક્યાંય એવું કહેવામાં આવેલું નથી કે બધા રસ્તા એક જ જગ્યાએ જાય, અથવા તો કોઈની પણ તમે પૂજા કરો તો બધા તમને એક જ જગ્યાએ લક્ષ્ય પહોંચાડે. આના સંદર્ભમાં આપણે કોમન દાખલો એક્ઝામ્પલ છે, આપણે ઈશોપનિષદ પુસ્તકમાં બી ટાંકવેલો છે પ્રભુપાદજીએ, કે ભાઈ આજે આપણે બોમ્બે જવું હોય તો બોમ્બેના ફ્લાઇટની જ આપણે ટિકિટ લઈએ અને એનો બોર્ડિંગ પાસ મળે તો આપણને બોમ્બેની ફ્લાઇટમાં જ આપણને બોર્ડિંગ કરવા મળે, નહીં કે ભાઈ દિલ્હીની ફ્લાઇટમાં આપણને બોર્ડિંગ કરવા મળે. એટલે કે એવું નથી કે ગમે ત્યાંની ડેસ્ટિનેશનની તમે ટિકિટ કઢાવી લ્યો તો તમે ગમે તે ટ્રેન અથવા ફ્લાઇટમાં બેસી શકો અને ગમે ત્યાં બધે તમને એક જ જગ્યાએ લઈ જાય. ઇવન તમે કોઈ ખોટી ટ્રેનમાં બેસી જાઓ તો તમને બીજી જ્યાં લઈ જવાનું હોય ત્યાં લઈ જાય, ને ભૂલ તમારી હતી તમારે, કે તમે ખોટી ટ્રેન પકડીને ખોટી ફ્લાઇટ પકડી તમારે. માની લો તમારા હાથમાં ટિકિટ સાચી હતી, તો આપણે પણ ક્યારેક એવી જ ભૂલ કરીએ છીએ. આપણા હાથમાં ટિકિટ સાચી છે, આપણે બધા ભગવાનના અંશ તરીકે છે, આપણા બધાનું ભગવાનનું ધામ, ભગવાનના ધામમાં પહોંચવું આપણું સાચું રહેઠાણ છે, આપણું ઘર ઈ જ છે તમારે. એટલે કે ભગવાને આપણને ટિકિટ તો આપી જ દીધી છે કે આલે બેટા હું તને ટિકિટ તો આપી દઉં છું, તારે મારા ધામમાં પાછું આવવાનું છે. પણ આપણે શું કરીએ છીએ? ખોટી ટ્રેનમાં ચડીએ છીએ, ખોટી ફ્લાઇટમાં બેસીએ છીએ, તમારે ખોટા બોર્ડિંગ પાસ કલેક્ટ કરીએ છીએ તમારે. તો એ તો આપણને અલગ અલગ બીજી જગ્યાએ લઈ જાય ને તમારે. સાચી ટિકિટ હોવા છતાં પણ આપણે એનો ઉપયોગ નથી કરી શકતા. એટલે કે ભાઈ આ મનુષ્ય જીવનનો આપણે સાર્થક નથી કરી શકતા, કહેવાનું તાત્પર્ય એ. અને એનો આપણે દુરુપયોગ કરીએ છીએ આવી રીતે. એટલે કે આવી રીતે ફક્ત સ્વયં નિર્મિત આધ્યાત્મિક ગુરુઓ દ્વારા પરંપરા સાથે જોડાણ વિના કહે છે કે આધ્યાત્મિક ગુરુ એમ કહે છે કે બધા માર્ગો એક તરફ થઈ જાય. નોર્મલી જે સાચા આધ્યાત્મિક ગુરુ હોય, સાચા આવા માર્ગદર્શન દેવાવાળા ગુરુ હોય, સૌથી પહેલા તો એની પહેલી નિશાની એ છે કે ભાઈ એક ગુરુ શિષ્ય પરંપરામાં તો હોય. આપણે થોડું ડિટેલમાં આનો જે ત્રીજો પાર્ટ છે એમાં ડિસ્કસ કરશું તમારે. અને શાસ્ત્ર સિવાય બીજું કંઈ આપણને પોતે બતાવે નહીં, અથવા તો મન ગણિત પોતાનું કોઈ બતાવતા ન હોય જેમાં એનો પોતાનો સ્વાર્થ તથા મતલબ રહેલો હોય.
પછી ભગવાન આપણને એ જ બતાવે છે 7મા અધ્યાયના 25મા શ્લોકમાં કે આવા લોકોને સૌથી પહેલા તો અલગ અલગ લોકોને પૂજે છે કોણ? તો કે છે કે જેઓની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે, એટલે કે મોહિત થઈ ગયા છે. ભૌતિક દુનિયાના કંઈ લાભ લેવા માટે, ઈચ્છાઓ પૂરી કરવા માટે આવા બધા કહેવાતા લોકો કંઈક ને કંઈક એ લોકો પ્રલોભન આપે છે અને એનાથી આકર્ષિત થાય છે. જેમ કે ઇન્ક્લુડિંગ દેવી દેવતા પણ આવી ગયા. જેમ કે આપણે લક્ષ્મી માતાની પૂજા કરીએ કે ભાઈ આપણને બહુ ધન મળી જાય. બહુ ધન શું કામ આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ છીએ? તો કે ભાઈ આપણને બધા મોજ શોખ માણવા છે, ભૌતિક દુનિયાના બધા સુખ માણવા છે, અને એ બધા માટે પૈસો અત્યારે સૌથી પહેલું સાધન બની ગયું છે. તમારે પૈસા વગર આપણે કાંઈ નથી કરી શકતા, એટલા માટે આપણે લક્ષ્મીજીને પૂજીએ છીએ. તમારે આ રીતે કહે છે કે દેવોને શરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પોતે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. એટલે કે અહીંયા જે પ્રમાણે ભગવાન આપણને કહેવા માંગે છે આ શ્લોક દ્વારા કે કેવા પ્રકારના માણસો છે, કેવા પ્રકારના મનુષ્યો જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી જાય છે, એને સાઈડ મૂકી જાય છે અને આવી રીતે દેવી દેવતાઓ, સંતો, મહાપુરુષો કે કહેવાતા ગુરુજનોનો સાધન લે છે અથવા તે લોકોનો સહારો બનાવે છે અને એવી રીતે એની પાસેથી કંઈક ને કંઈક ફળ મેળવવા માટે એ લોકોમાં પ્રવૃત્ત થાય છે. હજી બીજા પ્રકારના સંદર્ભમાં પણ ભગવાન આપણને 9મા અધ્યાયના 11મા શ્લોકમાં બતાવે છે કે જ્યારે હું મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો, એ ક્યાં મૂર્ખ લોકો? કે જે લોકો ભગવાન શ્રી કૃષ્ણને જાણતા નથી, એનો દ્વેષ કરે છે, એની ઈર્ષા કરે છે અથવા એની પણ ટીકા કરે છે. આપણે જાણીએ છીએ શિશુપાલ અને દુર્યોધન ભગવાનની કેવી ટીકા કરતા. ઇવન જ્યારે યુધિષ્ઠિર મહારાજે યજ્ઞ યોજિત કર્યો હતો ત્યારે પણ શિશુપાલ આવીને કેટલી બધી ટીકા અને અપમાનિત કરે છે. દુર્યોધન પણ જ્યારે ભગવાન પોતે દૂત બનીને જાય છે ત્યારે પણ દુર્યોધન કેટલું મોટું એનું અપમાન કરે છે. તમારે આ બધા મૂર્ખ લોકો જ છે ને. ભગવાન એ જ કીધેલું છે 9મા અધ્યાયના શ્લોકમાં કે જ્યારે ભગવાન પોતે મનુષ્ય રૂપે અવતરિત થયા, પ્રગટ થયા, ત્યારે આ મૂર્ખ લોકો ભગવાનનો ઉપહાસ કરે છે, ભગવાનનું અપમાન કરે છે, ભગવાનની ટીકા કરે છે, ભગવાનની નિંદા કરે છે, ભગવાન પ્રત્યે અપશબ્દો બોલે છે અને તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી, કારણ કે એ લોકોને ખબર જ નથી પડતી, કારણ કે એ લોકો માયાથી આવૃત જ થયેલા હોય છે. તો કેવા પ્રકારના લોકો સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી જઈને બીજાનો સહારો લે છે, એ ભગવાન આપણને અહીંયા બતાવ્યું. હવે આપણે ત્રીજા પાઠ તરફ આગળ વધીએ કે ભાઈ આ જે જ્ઞાન છે આપણને કેવી રીતે મળી શકે, એના સંદર્ભમાં આપણને શું ફળ મળે છે એટલાથી જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને ન ભજીએ અને દેવી દેવતાને બધાને ભજીએ તો. મને જરા 1 મિનિટ આપજો, બ્રેક લઉં છું. હરે કૃષ્ણ. સોરી, જરા બ્રેક લેવો પડ્યો હતો. તો હવે આપણે જોઈએ કે આના સંદર્ભમાં જે લોકો આવા દેવી દેવતાઓને ભજે છે અથવા તેવા કોઈ સંત મહાપુરુષોને અથવા તો કહેવાતા ગુરુજનોને જેનો સહારો લે છે અને ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી જાય છે, તો એ લોકોને શું પરિણામ મળે છે?
તો એ ભગવાને આપણને ભગવદ્ ગીતામાં સૌથી પહેલા તો 7મા અધ્યાયના 23મા શ્લોકમાં કીધેલું છે કે અલ્પ બુદ્ધિવાળા. સૌથી પહેલા ભગવાને કીધું ને કે જે લોકો મોહિત થયેલા છે, ભૌતિક દુનિયાની ઈચ્છાઓ દ્વારા જેની બુદ્ધિ હરાઈ ગઈ છે, પછી જે લોકો મૂર્ખ છે, અને અહીંયા પછી હજી ભગવાન એ લોકોને કહે છે અલ્પ બુદ્ધિવાળા. એટલે કે ડેફિનેટલી આ બધા જે લોકો છે ને એ લોકોને મનુષ્ય જીવન તરીકે પોતાનું લક્ષ્યની ખબર જ નથી, અથવા તો પૂરું જ્ઞાન જ નથી તમારે, અથવા તો એની કોઈની જાણકારી મેળવવાની લોકોએ કોશિશ બી નથી કરી. જે આપણે કહીએ ને અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, પોતે સમજવાની કોઈ દી પોતે એવી પ્રશ્ન જ નથી એટલે હું ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, કોની સાથે જોડાયેલો છું, શું કરવાનું છે, ક્યાં જવાનું છે, કેવી રીતે કરવાનું છે, કાંઈ આવું જ્ઞાન હોતું નથી. એટલે ભગવાન અહીંયા પણ એને કહે છે અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી છે. કારણ કે દેવી દેવતાઓ પણ નાશવંત છે, તો એ લોકો દ્વારા જે વરદાન પ્રાપ્ત થાય અથવા એ લોકો દ્વારા જે ફળ મળે એ પણ તો આપણે અસ્થાયી થઈ ગયું. અને ઇવન પોતાનું પણ જેણે પોતે પ્રાપ્ત કરેલું છે પોતે પણ તો શું કઈ પોતે સાથે લઈ જવાનું છે, કાંઈ પોતાની સાથે નથી આવવાનું, તો એ અસ્થાયી થઈ ગયું આપણે. અને દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા ધામમાં આવે છે. એટલે કે માની લો કોઈ દેવી દેવતાની પૂજા અને ઉપાસના કરતા હોય, આપણે કહી શકીએ કે ભાઈ એ લોકો એટલી બધી એની સાધનામાં આટલા ઊંડા ઉતરી ગયા છે, તો એ જે છે દેવી દેવતા એનાથી પ્રસન્ન થાય, એને વરદાન આપે, એની ઈચ્છાઓ પૂરી કરે, અને અંતે પણ એની શું ગતિ થાય તમારે? એને પોતાના ધામમાં લઈ જાય ને, કારણ કે એ લોકોના બધાના દેવી દેવતાના ધામ છે. અને જ્યારે હવે એના ધામ સુધી પહોંચી ગયા, માની લ્યો જે કહેવાતા સ્વર્ગીય ગ્રહો છે, ત્યાં જઈને એને બધું સ્વર્ગીય ગ્રહોનો આનંદ બી માણી લીધો. પણ હવે જ્યારે એ દેવી દેવતાનું જે ધામ છે અથવા એ જે લોકમાં નિવાસ કરે છે અને એ પોતે જ્યારે નાશ પામે ત્યારે, જ્યારે મહાપ્રલય થાય ત્યારે શું થાય? ત્યારે એ લોકો પણ તો નાશ પામ્યા ને તમારે. એટલે કે એ લોકોને મળનારા ફળ પણ સીમિત છે અને અસ્થાયી પણ છે તમારે. એટલે કે ત્યાં જઈને પણ એ લોકોને કહે ને કે ભાઈ અંતિમ ભગવાનના લક્ષ્યમાં, ભગવાનના ધામ સુધી પહોંચવાનું લક્ષ્ય એ લોકો હજી પ્રાપ્ત ન કર્યું તમારે. અધૂરા ને અધૂરા જ રહ્યા તમારે, પૂર્ણતા પ્રાપ્ત ન કરી તમારે. ત્યાં જઈને પણ ફરીથી પાછા નીચે આવે તમારે, અને ફરીથી પાછા એ જ ને એ સાયકલમાં એ લોકો ફેરવાતા રહીએ તમારે. અને પછી હજી આગળ આપણને 9મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે, આ શ્લોકમાં ભગવાન આપણને કહી શકીએ ને જે આપણે 33 કોટી દેવતા અને બધા જે છે એના સંદર્ભમાં આપણને બતાવે છે. અને આ શ્લોકમાં આપણને છે ને ભગવાન બાકી બધાના સંદર્ભમાં બતાવે છે. જેમ આપણે કહીએ ને કે ભાઈ કહેવાતા ભૌતિક દુનિયાના ગુરુજનો અથવા કોઈ સંતજનોને પોતે માની બેસે કે ભાઈ આ જ મારા માટે ભગવાન છે, આ જ મારા માટે સર્વસ્વ છે, આને જો ભગવાન તરીકે માનું છે, એવા લોકોને પૂછતા હોય. કોઈ એવા લોકો ભૂત પ્રેતની ઉપાસના કરતા હોય, અથવા તો કોઈક એવા માની લો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં પણ ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, તો એ પણ ડેફિનેટલી જેમ આપણે આના બધા આગલા મંત્રોમાં બી જોયું હતું ને, એ લોકો પણ બધા ઘોર અંધકારમાં જ જાય છે. તો એ કહે છે કે ભગવાન જે લોકો દેવ યોનિને પૂજે છે તેઓ દેવ યોનિમાં જન્મ લે છે. દેવ યોનિમાં જન્મ લેવાનો મતલબ શું? એ બી માની લો હોઈ શકે કે ભાઈ એને ઇન્દ્ર અથવા બ્રહ્માનું પણ આપણને મળી જાય તમારે. એટલા પુણ્ય કર્મ કર્યા હોય તો માની લો એ લોકમાં તો નિવાસ કરે, અને લોકમાં નિવાસ કર્યા પછી બધું ભોગવ્યા પછી પાછા આવે ને પાછા પણ માની લો એમાં જ પ્રાપ્ત કરવાની કોશિશ કરે કે હું પણ પોતે બ્રહ્માજી બની જાઉં, હું પણ પોતે આ દેવી દેવતા બની જાઉં, તો કદાચ એની પણ એની યોનિ પ્રાપ્ત થઈ જાય. કારણ કે આમાં તો અસંખ્ય બ્રહ્માંડો છે, અસંખ્ય બ્રહ્મા છે. ભગવાન તો ક્યાંક ને ક્યાંક એને ગોઠવી દે તમારે. એટલે કે એમાં પણ એ લોકોને કદાચ મળી શકે તમારે, પણ અલ્ટિમેટલી એનું પણ શું ગતિ? અને જેઓ પિતૃને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેત ઉપાસના કરે છે તેઓ એવા પ્રકારના જીવનમાં જન્મ લે છે. પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. એટલે કે અહીંયા કહેવાનો ટૂંકમાં તાત્પર્ય એ છે કે ભગવાન સિવાય જો આપણે બધાને ભજશું તમારે, તો આપણી સદગતિ નથી, આપણું કલ્યાણ નથી, આપણી પરમ ગતિ નથી. આપણે ભગવાનના સર્વોપરી ધામને નહીં પામી શકીએ, અથવા તો ભગવાન શ્રી કૃષ્ણને નહીં પામી શકીએ. એના સિવાય બીજા જે કોઈને પણ આપણે ભજતા હશું એવા પ્રકારનું આપણને પરિણામ મળશે તમારે. હવે આપણે આના છેલ્લા પાઠ તરફ આપણે આગળ વધીએ. એના પહેલા આપણે જોઈએ કે ભાઈ આ બધું જે ભગવાને કીધું આપણને કે જે લોકો મને ભજે છે એને એક પરિણામ મળે છે, જે લોકો બીજાને ભજે છે એને બીજું પરિણામ મળે છે, તો આ બધું ક્યાંથી કહી શકે ભગવાન? તો એના સંદર્ભમાં ઘણીવાર આપણને કહે ને કે ભાઈ ભગવાન કેમ એવી રીતે કહેતા હશે કે ભાઈ લોકોને દેવી દેવતાના લોકમાં જાય છે, જે પૂછતા હોય એને, જે લોકો નિરાકાર અને નિર્વિશેષવાદી હોય છે એ લોકો એવી રીતે બ્રહ્મ જ્યોતિમાં પ્રાપ્ત કરે છે, અથવા જે લોકો ભૂત પ્રેતને પૂછતા હોય ભૂત પ્રેતની યોનિમાં જાય છે. આ બધું કોણ કહી શકે તમારે?
કારણ કે ભગવાન સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે, એ બધું જાણે છે. તો જ એ કહી શકે ને. અને આ બધા ભગવાનના શબ્દો હતા અત્યાર સુધી આજે આપણે જોયા તમારે. તો ભગવાને એ પણ આપણને ક્લિયર કરેલું છે. 7મા અધ્યાયના 26મા શ્લોકમાં ભગવાન આપણને સ્પષ્ટ રીતે કહે છે કે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જાણું છું. એટલે પરમાત્મા તરીકે ભગવાન આપણા હૃદયમાં બેઠેલા છે. આપણે ભગવાનને નથી પૂછતા અને માની લો દેવી દેવતા પ્રત્યે પણ આપણી આસ્થા જાગેલી હોય તો એ પણ ભગવાન આપણને 7મા અધ્યાયમાં કહે છે ને કે એની આસ્થા હું ત્યાં ટકાવી રાખું છું. અને એ ટકાવી રાખીને પછી આપણે માની લો દેવી દેવતાને એવા લોકમાં પ્રાપ્ત કરીએ છીએ. તો આ બધું તો ભગવાન જાણતા જ હોય છે. ભગવાનને બધું ખબર છે. એટલા જ માટે તો અહીંયા ભગવાન આપણને સ્પષ્ટ કરીને બતાવે છે કે હું જ એકલો છું કે આ બધું જાણું છું, બીજું કોઈ જાણતું નથી. એટલે કે છે કે હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. આમાં ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ બી આવી ગયા બધા તમારે. કે ભગવાન જ આ બધી ચીજ જાણે છે કે એના ઇન્ડિવિજ્યુઅલ એક એક આત્માની શું ગતિ થવાની છે, ક્યાં જવાનો છે, કેવી રીતે જવાનો છે અને બધું થવાનું છે તમારે. ભગવાન સિવાય કોઈ નથી જાણતું. ઇવન આપણે કહીએ ને કે આજે મહાપ્રલય પણ આવવાનો હોય, શિવજીને ભગવાન નિમિત્ત બનાવે છે. પણ શિવજીને પણ કદાચ ખબર ન હોય કે મહાપ્રલય ક્યારે આવવાનો છે તમારે. ભગવાનની ઈચ્છા વગર કાંઈ નથી થતું. ભગવાન દેવી દેવતાઓને પણ બધાને નિમિત્ત બનાવે છે. આજે બ્રહ્માજી દ્વારા બધું સર્જન ને બધું થાય છે તો ભગવાન જ એને જ્ઞાન આપે છે, ભગવાન જ એને શક્તિ આપે છે, બધું થાય છે તમારે. આ બધી ચીજ જે છે કેવળ અને કેવળ ભગવાન શ્રી કૃષ્ણ બધું જાણે છે. એના સિવાય બીજું કોઈ જાણતા નથી. આપણે તમે કોઈ શાસ્ત્રમાં કે કોઈ તમે એવા પુરાણોમાં કે ક્યાંય એવું વાંચેલું છે કે આ રીતે ભગવાન સિવાય બીજા કોઈએ આવી રીતે પોતાનું મંતવ્ય બતાવેલું હોય કે ભાઈ હું બધું જાણું છું, મને બધું ખબર છે? શું કહેશો રમેશ પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુ. એમનો પ્રથમ ડાબો જે શ્વાસ વિસ્તાર જે બલરામજી છે એમને પણ ખબર નથી હોતી ને કે કૃષ્ણ શું લીલા કરવા માંગી રહ્યા. સાચી વાત, બરાબર પછી છે. બીજા દેવતાની તો વાત જ ક્યારે. એકદમ નથી બોલો. બહુ સરસ દાખલો આપ્યો, એકદમ સચોટ દાખલો આપ્યો. ધન્યવાદ રમેશ પ્રભુજી. જોયો કે ઇવન એમના પોતાના અંશ અવતાર તરીકે જે બલરામજી જે છે, શંકરષણ શક્તિ જે છે એને પણ ખબર નથી હોતી. ઇવન ભગવાન જયારે મનુષ્ય રૂપે પ્રગટ થયા ને ત્યારે પણ છે ને આ બલરામજીને ઘણી બધી એવી ભગવાન શ્રી કૃષ્ણની લીલા નહોતી સમજાણી. એમાં એક દાખલા તરીકે લઈએ આપણે, જયારે ઓલી બ્રહ્મ મોહન લીલા હતી ને, 1 વર્ષ સુધી બ્રહ્માજી બધા ગોવાળિયાને બધાને ગાયોને બધાને લઈ જાય છે. એ લીલા પણ છે ને બલરામજીને તરત ખબર નહોતી પડી. તમે કૃષ્ણ પુસ્તકને વાંચજો તમારે, બલરામજી પણ અચરજ પામ્યા હતા ત્યારે. તો આવી તો ઘણી બધી એવી ઘણી લીલાઓ છે, સંખ્યા લીલાઓ છે કે જે બલરામજીને પણ કદાચ ખબર નહોતી ત્યારે. ધન્યવાદ પ્રભુજી. તો એટલા જ માટે તો ભગવાન કહે છે કે ભાઈ ભગવદ્ ગીતામાં પણ ભગવાન એ જ કીધેલું છે આપણને 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જાય. સર્વ પ્રકારના ધર્મો એટલે કે શું ભાઈ? દેવી દેવતા, આ તે તારો વર્ણાશ્રમ, આશ્રમ જે કાંઈ પણ હોય બધું છોડી છાડીને તું મારા શરણમાં આવી જા બસ. અને બધા પાપોમાંથી ઉદ્ધાર કરીશ અને ડરીશ નહીં. અને 3 ચીજ સાથે સાથે આપણે કહીએ ને જેમ ભગવાને કીધું ને કે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય હું જાણનારો છું, મારા સિવાય કોણ જાણનારું નથી. એવી જ રીતે ભગવાન પાસે પણ છે ને 3 શક્તિ રહેલી છે કે જે કેવળ અને કેવળ ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે, બીજા કોઈ દેવી દેવતાઓ પાસે બી નથી. સૌથી પહેલું તો ત્રિગુણી માયામાંથી પાર પાડવા વાળું કોઈ આપણને ઉદ્ધાર કરવા વાળું હોય તો ભગવાન શ્રી કૃષ્ણ છે. કારણ કે દેવી દેવતાઓ પણ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ છે. બીજું, આપણા પાપ કર્મોમાંથી જો આપણને મુક્તિ પામવી હોય તમારે તો એ પણ કેવળ આપણને ભગવાન શ્રી કૃષ્ણ જ આપણા પાપ કર્મોમાંથી આપણને મુક્તિ અપાવી શકે છે. કોઈ દેવી દેવતા આપણને ફળ આપી શકે. આપણે જે પ્રકારની સાધના કરીએ એ પ્રમાણે આપણને ફળ આપી દે. પણ આપણે જે ખોટા કર્મો અને આપણા આગલા જન્મમાં કોઈ પાપ કર્મો કર્યા હોય એ દેવી દેવતાઓ પાસે જઈએ અને કહીએ કે મારા પાપ કર્મો તમે હટાવી દો, ઇરેઝ કરી દો તમારે, ઈ નો કરે તમારે, ઈ નો કરી શકે. એ તમને કહેશે તારે અત્યારે જે બીજું કઈ માગવું હોય મારી પાસે માગી લે તારી ઈચ્છા પ્રમાણે. અને ત્રીજું એક છે આપણને કે જો મુક્તિ આપણને જોતી હોય તો મુક્તિ પણ આપણને કેવળ ભગવાન શ્રી કૃષ્ણ જ આપી શકે. એટલે કે મુક્તિ ત્રિગુણી માયામાંથી ઓળંગવા માટેની શક્તિ અથવા તો ગુણાતીત થવાની આપણને જ્ઞાન, અને ત્રીજું આપણને બધા પાપોમાંથી ઉદ્ધાર આ ભગવાન શ્રી કૃષ્ણ સિવાય આપણને કોઈ પ્રાપ્ત કરાવી શકતું નથી. કેવળ અને કેવળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રાપ્ત કરાવી શકે છે. હવે આપણે જોઈએ ત્રીજા પાઠ તરીકે કે આ જે જ્ઞાન જે છે આપણે કેવી રીતે સમજવું જોઈએ અને કોની પાસેથી લેવા માટે આપણે વધારે પ્રયાસ કરવા જોઈએ. તો જેમ કીધું છે ને, અમે સ્થિર બુદ્ધિવાળા સંતો પાસેથી સાંભળ્યું છે જેમને એમને વિસ્તારથી સમજાવ્યું છે.
આના સંદર્ભમાં પહેલા તો આપણે જાણી ગયા કે ભાઈ સાચા ગુરુ, પ્રામાણિક ગુરુ અથવા આચાર્ય ઈ જ છે કે જે ભાઈ પોતાના શાસ્ત્રોનો સહારો લે છે અને એક ગુરુ શિષ્ય પરંપરામાં આવેલા હોય છે. એટલે કે પ્રામાણિક આચાર્ય ક્યારેક આપણને શાસ્ત્રો સિવાય બીજું કોઈ જ્ઞાન નથી આપતા પોતાના સ્વાર્થ માટે અથવા પોતાની ઈચ્છાઓ માટે. તો ભગવાને સૌથી પહેલા આપણને કીધું છે ચોથા અધ્યાયના બીજા શ્લોકમાં કે એ રીતે અર્જુન આ પરમ વિજ્ઞાન એટલે કે દિવ્ય વિજ્ઞાન, દિવ્ય જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન, ગુરુ શિષ્ય પરંપરા. જી માતાજી, ચંદ્રિકા માતાજી શું કહે છો? હરે કૃષ્ણ પ્રભુજી, આ તમે આ શ્લોક કીધો ને કે સર્વ ધર્મ પરિત્યાજ મામ એકમ શરણમ વ્રજ, એમાંય ભગવાન ખાલી પોતાનું એકલું નથી કહેતા, મામ એકમ શરણમ વ્રજ. વ્રજ એટલે વ્રજની અંદર રાધારાણી સાથે, ખાલી પોતાનું એકલું તો કહેતા જ નથી, રાધારાણી સાથે એમ કે આવવાનું કે છે ને. હા બરાબર માતાજી. રાધા રાણી પણ તો માતાજી એમની અંતરંગ ક્યારે થશે છે ને, રાધા કે બિના કૃષ્ણ આધા, એટલે પરિપૂર્ણ તો ભગવાન ત્યારે જ થાય, રાધા સાથે, રાધા રાણી સાથે હોય ત્યારે જ. રાધા રાણી જે છે માતાજી ભગવાન શ્રી કૃષ્ણની અંતરંગ શક્તિ જ છે ને, અંતરંગ શક્તિનો જ એક ભાગ છે આપણે. સરસ, ચાલો તો આવી જ સૌથી પહેલા આપણે શું છે આ જ્ઞાન જે છે મેળવવું હોય. જે રાધિકા માતાજી શું કહેશો આપ? માતાજી આપ મ્યુટ છો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, આપણે જે 3 વસ્તુ કીધું ને તેમાં ત્રીજી હું યાદ કરતી હતી, યાદ નહીં આવી એટલે પૂછ્યું. એટલે એક ત્રિગુણી માયામાંથી ભગવાન છોડી શકે, પાપમાંથી મુક્તિ અપાવી શકે, અને ત્રીજું કયું કીધું પ્રભુજી? બીજું આપણને મુક્તિ, એટલે કે ભગવાનના ધામ સુધી પહોંચવું હોય તો એ કેવળ ભગવાન જ પહોંચાડી શકે. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે 5 પ્રકારની મુક્તિ છે એ પણ આપણને ભગવાન જ આપી શકે. ઓકે, હવે અહીંયા જોઈએ આ જે જ્ઞાન છે આપણે સૌથી પહેલા જેમ ભગવાને અર્જુનને કીધું ને કે આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. એટલે કે સૌથી પહેલા તો આપણે ગુરુની જે ઓળખ એટલે કે કેવી રીતે આપણે એને ચૂઝ કરવા એના સંદર્ભમાં કે કઈ ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે તમારે. એટલીસ્ટ એને આપણે કહીએ ને કે ઇમિડિયેટલી 4-5 જણને આપણે જોઈ શકીએ, એના ગુરુ એના ગુરુ એના ગુરુ એવી રીતે. એટલીસ્ટ 2 થી 3 તો આપણે ડેફિનેટલી જોવા જ જોઈએ કે એના ગુરુ કોણ હતા, એના ગુરુ કોણ હતા, એટલે કઈ ગુરુ પરંપરામાં એ આપણે આવેલા છે તમારે. અને એ પછી આપણે શું છે ગુરુ પરંપરામાંથી આવ્યા પછી આપણે એની પાસેથી જો આપણે એને શરણાગતિ લઈએ અને આપણે શરણાગતિ સ્વીકારીને આપણને ગુરુપદ પ્રાપ્ત થાય તો આપણને એક ગુરુ શિષ્ય સંબંધ બંધાય છે. આપણે ઇસ્કોનમાં આપણે દીક્ષા તરીકે પણ માનીએ છીએ. આપણામાંથી પણ ઘણા બધા લોકો એવા દીક્ષિત ભક્તો છે આપણી સાથે અત્યારે. અને બીજું આપણે શું છે જે આપણે આના આગલા મંત્રોમાં બી થોડું ઘણું જાણ્યા હતા તમારે કે જે ગુરુ હોય એ આપણને શાસ્ત્ર સિવાય બીજું કોઈ સંદર્ભમાં આપણને આધ્યાત્મિક જ્ઞાન આપે નહીં. એનું આધ્યાત્મિક જ્ઞાન પોતાનું મન ઘડત ન હોય. એ ક્યાંક ને ક્યાંક આપણને માની પ્રેક્ટિકલ દાખલા આપવા માટે કંઈક કરંટ રીતના સંદર્ભમાં આપણને દાખલા આપીને સમજાવી શકે, પણ એની પાછળનો મેઇન રેફરન્સ હોય શાસ્ત્ર જોઈએ તમારે કે ભાઈ શાસ્ત્રમાં આવી રીતે થયેલું હતું, તો શાસ્ત્રમાં આવી રીતે કહેવામાં આવેલું હતું, અથવા તો શાસ્ત્રમાં આવી રીતે આવો એક દ્રષ્ટાંત રહેલો છે. એ રીતે આપણને એ સમજાવવાની કોશિશ કરે. બીજી ચીજ એની આપણે સાચા ગુરુની આપણે પરીક્ષા તરીકે છે. અને ત્રીજું ચીજ શું છે કે એ જે ગુરુ શિષ્ય પરંપરામાં આવેલા હોય એનું જે આચરણ છે એ કેવું છે. આજે જે બોલે છે તમારે એ જ એના આચરણમાં પણ વ્યક્ત થાય છે કે નહીં તમારે, એ આપણે પરખ તરીકે જોવાનું. એનું બોલવાનું કંઈક અલગ હોય તમારે, એનું આચરણ કંઈક અલગ હોય, બેમાં આપણને બહુ મોટો તફાવત અથવા અંતર જોવા મળે આપણને તો થોડું ઘણું આપણે ઓર સંશોધન કરવું જોઈએ તમારે. અને એવી જ રીતે પછી આપણને ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં પણ કહે છે કે એ પ્રાચીન પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. એટલે કે સૌથી આપણે એક મોટી ઓળખાણી પણ છે કે ભાઈ ગુરુની એ ભગવાન શ્રી કૃષ્ણ સિવાય બીજા કોઈને સર્વોત્તમ, સર્વોપરી અને સર્વોચ્ચ ન માને તમારે. એ ક્યારે આપણને એમ ન કહે કે ભાઈ હું તારી આ ઈચ્છા પૂરી કરી દઈશ અને તું મારા શરણે આવ અને હું તને આમ કરીશ. તમારે એ એમ જ કહેશે ભાઈ ભગવાનના શરણે જા, ભગવાન તારી ઈચ્છા પૂરી કરશે, મને તો કદાચ હોઈ શકે નિમિત્ત બનાવ્યો છે તારે, બસ. એટલે એમ જ કહેશે કે ભાઈ ડાયરેક્ટ જે ઇવન ગુરુ શિષ્ય સાથે સંબંધ બંધાય છે, એટલે કે ગુરુ જે છે સાધન બને છે, નિમિત્ત બને છે, ભગવાનના એક પ્રતિનિધિત્વ તરીકે છે, અને એ પ્રમાણે શિષ્યનું માર્ગદર્શન કરે છે, અને એ પણ એના માર્ગદર્શન અને ધોરણ વિના પણ એ જ જ્ઞાન આપશે કે ભાઈ અલ્ટિમેટલી તો ભગવાન જ છે, હું પણ એનાથી જોડાયેલું છું ને તારે પણ એનાથી જોડાયેલું છે. એટલે એ જે સંબંધ જે છે એ પોતે ક્યારેય તોડશે નહીં, અથવા તેમાં પોતે ક્યારેય બાધા નહીં બને, અથવા વચ્ચે નહીં આવે, અથવા આડા નહીં આવે.
શું કામે? તો કે ભાઈ પોતાની કોઈક ઈચ્છા પ્રાપ્ત કરવા માટે ક્યારેય નહીં કરે તમારે એવું. એ તરત ને તરત કહેશે કે ભાઈ પહેલો સંબંધ આપણે ભગવાન સાથેનો છે. તો આ જ આપણે આ સંબંધ બાંધીને જ આપણે આ જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ ગુરુ મારફત દ્વારા અથવા તો ગુરુના માર્ગદર્શન દ્વારા. એટલા માટે ભગવાન કહે છે કે તું મારો ભક્ત અને મિત્ર છે, તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ. એટલે કે જ્યાં સુધી માની લો આપણને આવા ગુરુ નથી મળતા ત્યાં સુધી આપણા માટે શું ઉપાય? તો કે ભાઈ આપણે ભગવાનના ભક્ત બની જવાનું, ભગવાનની શરણાગતિ લેવાની. કારણ કે ભગવાને કીધેલું છે ને કે આપણા હૃદયમાં તો રહેલા છે, એ જ આપણને એવું જ્ઞાન આપશે, એ જ આપણને એવી દોરવણી આપશે તમારે. તો આપણા પાસે તો અલ્ટિમેટલી એ જ ઉપાય છે. જ્યાં સુધી આપણને આવા ગુરુનું આપણને સાનિધ્ય નથી પ્રાપ્ત થતું ત્યારે. આપણામાંથી ઘણા એવા સદભાગી હશે કે આવા ગુરુની સાનિધ્ય પ્રાપ્ત થયેલું હશે, પણ જે લોકો ન હોય ત્યાં સુધી આપણે ફોર ધ ટાઈમ બિંગ આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. શું કહો છો શશી માતાજી? તમે મ્યુટ છો. હરે કૃષ્ણ. નરસિંહ મહેતા, મીરાબાઈ, સુરદાસ એ બધાને ગુરુ વગર જ ભક્તિથી જ આવ્યા ને સીધા ડાયરેક્ટ. બરાબર, સાચી વાત. ધન્યવાદ, સારા દ્રષ્ટાંત આપવા બદલ. હરે કૃષ્ણ. હરે કારણ કે જો ભગવાન છે ને આપણી અંદર રહેલા છે, એ આપણને જ કોક ને કોક એવા સાથે જોડાણ કરાવશે, કંઈક એવા સંજોગો ઘડાવશે કે જેથી કરીને આપણે એમાં પ્રવૃત્ત થશું. અથવા તો એ નહીં થવાનું છે તો આવી રીતે પણ આપણે થઈ શકીએ છીએ. તમારે ભગવાન કહે છે ને કે ભગવાનના દ્વાર બધા માટે ખુલેલા છે, આપણે કોઈના માટે બંધ નથી. ભગવાન એવી કોઈ કન્ડિશન નથી રાખતા કે તારે આ એલિજિબિલિટી, આ ભગવાને જો કન્ડિશન રાખી ને એક જ છે, સંપૂર્ણ વિરક્તિ કેળવીને તું મારી પાસે આવ, અનન્ય ભાવે તું મારી શરણાગતિ લે અને શુદ્ધ ભાવનાથી તું મારી ભક્તિ કર, બસ. બીજું મને કાંઈ તારી એલિજિબિલિટી કન્ડિશન નથી. તારે કોઈ ગુરુ હશે કે નહીં હશે કે નહીં, બધું તે કેટલું શાસ્ત્રનું જ્ઞાન લીધું હશે એ બધું મારે કંઈ જાણવાની જરૂર નથી. આટલું કર્યું હશે ને એટલે તો ભગવાને કીધું ને 18મા અધ્યાય અને 66મા શ્લોકમાં, મારી શરણાગતિ લે, તારો પાપમાંથી ઉદ્ધાર કરી, ડરવાની તારે જરૂર નથી. બસ ભગવાન એવી કોઈ કન્ડિશન નથી મૂકતા આપણી પાસે. તો આ રીતે આપણો અહીંયા 13મો મંત્ર કમ્પ્લીટ થાય છે. હવે 14મા મંત્ર પછી આપણે આગળ વધીએ. કોણ લે છે મંત્ર? હરે કૃષ્ણ. જી આનંદ પ્રભુજી લે. હરે કૃષ્ણ. દંડ પ્રણામ. હરે કૃષ્ણ. સંભૂતિમ ચ વિનાશમ ચ યત્તદ વિદો ભયમ સહ વિનાશેન મૃત્યુમ તીર્ત્વા સંભૂત્યામૃતમ અશ્નુતે. ભાષાંતર. મનુષ્ય પરમેશ્વર કૃષ્ણ અને તેમના દિવ્ય નામ, ગુણ અને લીલાને સારી રીતે જાણવા જોઈએ. તેમજ આ નાશવંત જગત અને તેના નાશવંત દેવો, માનવો અને પશુઓ સહિતના આવિર્ભાવને વિશે પણ જાણવું જોઈએ. જ્યારે મનુષ્ય આ બધું બરાબર જાણે છે ત્યારે તે મૃત્યુને અને આ ક્ષણભંગુર જગતને પણ પાર કરીને ભગવાનના સનાતન ધામમાં જ્ઞાન અને આનંદથી ભરપૂર શાશ્વત જીવનને ભોગવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ આનંદ પ્રભુજી. હવે આ મંત્રને પણ છે ને આપણે 3 પાર્ટમાં સમજશું. પહેલો પાર્ટ કે ભાઈ મનુષ્ય પરમેશ્વરને, કૃષ્ણને, તેમના દિવ્ય નામ, રૂપ, ગુણ અને લીલાને સારી રીતે જાણવા જોઈએ. બીજું એ કે ભાઈ આપણે નાશવંત જગત, નાશવંત દેવો, માનવો, પશુઓ એ બધા પ્રત્યે આપણે કેવો આવિર્ભાવ અથવા તો કેવી પ્રકારનો આપણો એટીટ્યુડ હોવો જોઈએ તમારે. અને ત્રીજો ભાગ કે ભાઈ આ બધી ચીજ જ્યારે આપણે જાણી લેશું અને આપણે માની લો ભગવાનના આપણે શુદ્ધ ભક્ત બની શક્યા હશું અને ભગવાનના ધામમાં પહોંચવા માટેની આપણે બધી આપણે એ પ્રમાણે લાયકાત કેળવી લેશે અને ભગવાન આપણો ઉદ્ધાર કરશે, આપણે પણ ત્યાં જઈને ભગવાનના ધામમાં બધું આપણે આનંદથી આપણે માણી લેશું. એટલે કે સત્ય ચિત્ત આનંદની સાથે આપણે જોડાઈ જશું. તમારે આના સંદર્ભમાં પહેલા ભાગમાં આપણે જોઈએ કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા. તો સંક્ષિપ્તમાં આપણે જોઈએ ને તો સૌથી પહેલા તો ભગવાન પરમેશ્વર, મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણના તેમના દિવ્ય દિવ્ય નામ. આ ભગવાનનું નામ શું છે? ભગવાનનું નામ એવું છે ને કે ભાઈ આપણે ખાલી જો ભગવાનનો જાપ જપીએ ને તો પણ છે ને આપણને શુદ્ધતા પ્રાપ્ત કરાવે છે. એટલું સરસ ભગવાનનું નામ છે. ઓકે, ચંદ્રિકા માતાજી એટેન્ડન્સ માટે કહે છે, મૂકી દેશે કદાચ. એટલે કે ભાઈ જેટલું આપણે ભગવાનનું જાપ જપશું ને, અને કલયુગમાં તો આપણે કહે ને જાપ નામ જે છે ને એ સૌથી મોટો યજ્ઞ છે. તો આ છે ને ભગવાનના નામની શક્તિ છે.
જેટલું અંતઃકરણપૂર્વક શુદ્ધપૂર્વક આપણે ભગવાનના નામ જાપમાં આપણે પરોવાયેલા રહેશું એ બધી પ્રકારની આપણને શુદ્ધતા પ્રદાન કરશે, બધું પ્રકારનું જ્ઞાન પણ અંદરથી ઓટોમેટિકલી આપણને આવતું જશે અને આપણને વિરક્તિ પણ કેળવાશે અને આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધશું. આપણે કલયુગમાં સૌથી મોટું ચીજ છે. પછી ભગવાનનું રૂપ. ભગવાનનું રૂપ કેવું છે? ભગવાનનું રૂપ છે સત્ય ચિત્ત આનંદ રૂપ. ભગવાન આપણે જોઈએ છે કે ભાઈ હંમેશા આપણે સ્માઇલિંગ ફેસ હોય છે તમારે, અથવા તો બીજું સેન્સમાં આપણે ભગવાનના રૂપ એટલે કે ભાઈ ભગવાનનું જે શરીરને જે છે એ દિવ્ય શરીર છે આપણે. અને આ થોડું ઘણું આપણે ઓલરેડી લેવલ 1 લેવલ 2 માં ડિસ્કસ કરી લઈએ છીએ. એટલે કે ભગવાનનું રૂપ શ્યામ સુંદર મુરલી મનોહરધારી, વ્યક્તિધારી, દ્વિભુજાધારી, શરીરધારી, પિતાંબરધારી, બંસીધારી, મુકુટધારી એવા પ્રકારનું ભગવાનનું રૂપ છે. ભગવાન નિરાકાર નથી આ રૂપના સંદર્ભમાંથી. પછી ભગવાનના ગુણ. ભગવાનના ગુણ ક્યાં છે? તો કે સૌથી પહેલા તો ભગવાન ગુણાતીત છે અને ભગવાન ગુણાધીશ છે. આ ભગવાનના ગુણ છે. એટલે કે ભગવાન નિર્ગુણ પણ નથી આપણે. પછી આપણે લીલા. તો ભગવાનની લીલા એવી છે કે તમારે કે ભક્તોનો તો ઉદ્ધાર કરે છે, પણ ભગવાન ઇવન છે ને અસુરોનો પણ ઉદ્ધાર કરે છે, એનો પણ આપણે વિનાશ કરીને એનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે. આ ભગવાનની લીલા છે. આજે જેમ કે શિશુપાલને ભગવાનને ત્યારે માર્યો તમારે યુધિષ્ઠિરના રાષ્ટ્રયજ્ઞની સભામાં, એમનો પણ ઉદ્ધાર થયો. કંસને માર્યા, એમનો પણ ઉદ્ધાર થયો. આપણે રાવણને માર્યા, રાવણનો પણ ઉદ્ધાર થયો. તો આવી ભગવાનની લીલા છે આપણે કે ભાઈ દુષ્ટોનો પણ વિનાશ કરીને એનો પણ ઉદ્ધાર કરે છે તમારે. આવી લીલાઓ પણ આપણને ઘણીવાર સમજવામાં ન આવે. એટલે આને સંદર્ભમાં આપણે બી સમજી શકીએ ક્યાંક ને ક્યાંક આપણી સાથે પણ જો ખોટું થતું હોય ને, ભગવાન આપણા માટે સારું જ કરવાના છે બસ અલ્ટિમેટલી. આ બધી ભગવાનની લીલા હોય છે અને આ બધી ચીજ સંક્ષિપ્તમાં આપણે સમજી લીધા. તેમ છતાં પણ હવે ભગવાનના શબ્દો દ્વારા પણ આપણે જોઈએ જે ભગવાન આપણને ભગવદ્ ગીતામાં જ અલગ અલગ શ્લોકોમાં કીધેલું છે પોતાના નામ, રૂપ, ગુણ, લીલા વિશેનું વર્ણન આપણને. તો 5મા અધ્યાયના 29મા શ્લોકમાં જેને આપણે પીસ ફોર્મ્યુલા તરીકે કહીએ છીએ કે ભાઈ ભગવાન જે છે સર્વોચ્ચ, સર્વોત્તમ, સર્વોપરી છે અને બધાના આપણે પહેલા સ્વામી છે તમારે. બધા યજ્ઞો અને તપશ્ચર્યાના પણ પહેલા ભોગતા છે તમારે. અને બધા ગ્રહો અને દેવા દેવતાઓના પણ સ્વામી છે. અને અંતમાં ભાઈ બધા જીવોના હિત કરતા છે તમારે. આવું ભગવાનનું નામ, રૂપ, ગુણ લીલા છે તમારે. ભગવાન કોઈ દી કોઈનું બુરું નથી ચાહતા. ઇવન નાસ્તિકમાં નાસ્તિક હોય ને તો એને છે ને ભગવાન ઘણું બધું આપે છે તમારે. એને પણ ભગવાન વંચિત નથી રાખતા કે ભાઈ ચાલો આ તો મારો ભક્ત છે, એના ઉપર હું સૂરજનો તડકો આપીશ, એને પાણી આપીશ. આના નાસ્તિક છે એને સૂરજનો તડકો નહીં આપું, એને છાંયો નહીં આપું, એને પાણી નહીં આપું, એને રહેવા માટે ધરતી નહીં આપું, એવું બધું નથી કરતા. ભગવાન નાસ્તિક અને પાપીને પણ ઘણું બધું આપે છે. એટલે બધાના હિતેચ્છુ છે. પછી ભગવાન આપણને 8મા અધ્યાયના 8મા શ્લોકમાં પણ બતાવે છે કે કેવી રીતે આપણે ભગવાનના ભક્તિમાં અથવા તો કેવી રીતે આપણે ભગવાનને પૂજવા જોઈએ. તો ભગવાન કહે છે પૂર્વ પરમ પુરુષ પર્વશોનું ધ્યાન, સર્વજ્ઞ, બધી ચીજોના જાણકાર છે, બધું જ્ઞાન એમની પાસે છે, પુરાતન છે એટલે કે અનાદિ છે, નિયંતા છે, ત્રિગુણી માયાના નિયંતા છે, આ સૃષ્ટિના નિયંતા છે, લઘુતરથી પણ લઘુત્તમ, નાનામાં નાના સૂક્ષ્મ પણ છે અને મોટામાં મોટા પણ થઈ શકે છે ભગવાન. સર્વના પાલન કરતા અને સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જે હંમેશા એક વ્યક્તિ છે એટલે કે ભગવાનનું રૂપ આમાં આવી ગયું તમારે. એ રીતે કરવું જોઈએ અને તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પર છે. એટલે કે ભગવાનને આપણે પૂજવા માટે, ભગવાનની ઉપાસના કરવા માટે, ભગવાનની સાધના કરવા માટે આપણે આવી રીતે કોઈ પણ આપણું એક પ્રતીક બનાવી શકીએ. ફોટો છે, છબી છે, મૂર્તિ છે, વોટ એવર ઇટ ઇઝ તમારે. લડ્ડુ ગોપાલ કયો, રાધા કૃષ્ણ કયો, જે કાંઈ પણ આપણે એની સામે રહીને ઇવન આપણે માળા પણ જપીએ છીએ એની સામે એક ફોટાની સામે કન્ટિન્યુઅસલી આપણે નિરંતર મન રાખીને આપણને તો એ પણ આપણી શુદ્ધતા આપણને મેળવવામાં બહુ મદદ કરે છે. આ બધું શું ભગવાન આપણને એટલા માટે બતાવે છે કે ભાઈ આપણે ભગવાનને નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ક્યારે ભગવાનની આપણે ભક્તિ અને ઉપાસના નથી કરી શકતા. પછી એવી જ રીતે ભગવાન આપણને 7મા અધ્યાયના 12મા શ્લોકમાં બતાવે છે કે જે જાણી લે કે સર્વભાવ, પછી તે સત્વગુણી, રજોગુણી કે તમોગુણી હોય, તે બધું ભગવાનની શક્તિ દ્વારા જ પ્રગટ થયેલું છે. અને ભગવાન સર્વ કાંઈ છે, બધા કારણોના કારણ છે. આપણે ઓલરેડી સમજ્યા તમારે 13મા મંત્રમાં. ભગવાન સ્વતંત્ર છે એટલે કે ભગવાન નિષ્કામ ભાવે આ બધું કરે છે તમારે. ભગવાનનામાં કોઈ સ્વાર્થ નથી રહેલો, એ સેન્સમાં પણ સ્વતંત્ર છે. અને ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. આ બધું ભગવાનનું શું છે? આપણે રૂપ અને ગુણના સંદર્ભમાં ભગવાન આ બધું વર્ણવે છે. આપણે જેમ કે અહીંયા 4 ચીજ ભગવાનની સમજવાની છે. આપણે એક ચીજ આમાં ઓર એડ કરી શકીએ. આપણે ભગવાનનું ધામ પણ આપણામાં એડ કરી શકીએ. ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા અને ધામ. ભગવાનનું ધામ પણ જે છે બહુ પવિત્ર ધામ હોય છે. આપણે ભગવાનના ધામમાં પણ જઈએ ને
ઘણા લોકો જોજો તમારે કે પોતાની જિંદગી આખી જીવતા હોય તમારે, અને અનાયાસે કંઈક એવો એના જીવનમાં ઘટના બને અથવા એવો કોઈ પ્રસંગ બને કે કોઈ ભગવાનના ધામમાં જાય, અને ભગવાનના ધામમાં જઈને ત્યાં એવું કંઈક જોવે કરે કે કોઈકના સંગાતમાં આવે કે કોઈકના સંસર્ગમાં આવે, એનામાં આખું જીવનમાં પરિવર્તન આવી જાય. તો આ પણ કૃપા ક્યાંથી થઈ? ભગવાનના ધામની જ કૃપા એના ઉપર થઈ ને. ભગવાન પોતે છે ને અલગ અલગ રીતે ભગવાનના ભક્તો ઉપર કૃપા કરે છે. એવું જરૂરી નથી કે ભગવાન શ્રી કૃષ્ણ આપણી સામે એવી રીતે સાક્ષાત રૂપે આપણે આવું જ આવવું જોઈએ. કોઈકને આપણને વ્યક્તિને આપણા સંગાતમાં મોકલાવી દે, એના દ્વારા આપણને ભગવાન ઉપર કૃપા થાય છે. આપણે કોઈક એવા ધામમાં વયા ગયા, એવી કોઈ જગ્યા ગયા, તો એનું જે પવિત્ર જે વાતાવરણ હોય એ દ્વારા ભગવાન આપણી ઉપર કૃપા કરે છે તમારે. એટલે કે ભગવાનનો કૃપા કરવાની છે ને અગણિત અથવા તો આપણી કલ્પનામાં આવે જ નહીં. કે મેં અહીંયા કીધું ને અચિંત્ય, આપણી ચિંતનમાં પણ ન આવી શકે કે ભગવાન આપણા ઉપર ક્યારે ને કેવી રીતે કૃપા કરે છે. આપણે એને શું છે પારખવાની જરૂર છે. અને આ જ આપણે જયારે પારખી લઈએ ને, એ જ આપણો કહી શકીએ કે આપણો આત્મ સાક્ષાત્કાર છે. કે ના, ભગવાન મારી સાથે છે હંમેશા. આટલી મોટી તકલીફ આવી, ભગવાને મને પાર પાડાવ્યો તમારે માંથી. હું આટલો મોટો દુષ્ટ હતો, આટલા પાપ કર્મોમાં પ્રવૃત્ત થયેલો હતો, તો પણ ભગવાને જો મારા ઉપર કૃપા કરી, ભગવાને મને સાચું માર્ગદર્શન આપ્યું. આ વ્યક્તિને, આ સાધને, આ જગ્યાને મને નિમિત્ત બનાવ્યો કે જેથી કરીને હવે હું મારા આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકું છું અને મારા જીવનનું લક્ષ્ય જાણી શકું છું. આવી રીતે ભગવાન એના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ ગમે તે રીતે આપણા ઉપર કૃપા કરે છે. પછી ભગવાન આપણને એ 9મા અધ્યાયના 30મા અને 31મા શ્લોકમાં કહે છે કે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર. આના સંદર્ભમાં જ આપણે દાખલો લીધો ને, ઘણા બધા પાપ કર્મને બધું કર્યા હોય, અચાનક એવા ધામમાં જાય ને પરિવર્તન આવી જાય તમારે. તો કોઈ મનુષ્ય ભક્તિભાવે મારી સેવામાં વરવા લે છે તો તેને સાધુ માનવો જોઈએ. ભગવાન તો કહે છે કે ભલે ગમે તેટલા પાપ કર્યા, હવે તો તું મારા શરણાગતિ આવ્યો છે, ચાલ હવે તારો ઉદ્ધાર થઈ જશે, હવે તારું કલ્યાણ થઈ જશે, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. ઓકે, ચાલો, અટેન્ડન્સ લિંક મુકાઈ ગઈ છે. બધાને વિનંતી કે પોતાની અટેન્ડન્સ ભરી દઈએ. એમાં તો આપણે 1 મિનિટ જેવો થોડુંક પોઝ લઈ લઈએ, બધા અટેન્ડન્સ ભરી લે ત્યાં સુધી. ચાલો, લગભગ બધાની ભરાઈ ગઈ હશે. તો અહીંયા ભગવાન એ જ પણ આપણને બતાવે છે કે પાપીમાં પાપી વ્યક્તિ હોય તો પણ એ જો ભગવાનનું નામ લે, અથવા તો ભગવાનના થોડા ઘણા ગુણગાન અથવા એવા કોઈ કીર્તન સાંભળે કે કંઈક ભગવાનના ધામમાં જાય, એવી કોઈ પવિત્ર જગ્યાએ જાય, તો પણ એની લાઈફમાં ક્યારેક ટર્ન આવી શકે છે, અથવા તો પોતે પણ ભગવાનને પ્રાપ્ત કરવા માટે પોતે આગળ વધી શકે છે. અને ભગવાન એમ પણ કહે છે કે જ્યાં અર્જુનને કહે છે, નિર્ભય તેને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. ભગવાન આપણા માટે કેટલા દયાળુ છે, કેટલી આપણી કાળજી રાખે છે. આપણે જો એકવાર આપણે આવી રીતે ભગવાનની શુદ્ધ નામથી આપણે એમાં પ્રવૃત્ત થવા માટે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા ગમે તે જેમાં પણ આપણને ઇન્ટરેસ્ટ પડે, તમારે નવધા ભક્તિ છે, આપણે વોટ એવર ઇટ ઇઝ, જેમાં પણ આપણને સ્મરણમ કિંતર કીર્તનમ અર્ચનમ પાદસેવનમ સાખ્યમ દાસ્યમ, જેમાં આપણને રસ પડે તમારે, વોટ એવર વે, વોટ એવર મોડ, વોટ એવર એક્સટેન્ડ, વોટ એવર આપણે કહીએ ને કે ઇન્ટેન્સિટી, પણ જો એકવાર મારો ભક્ત જેમાં થોડી સી પણ પ્રગતિ કરશે ને, એનો ક્યારે હું નાશ નહીં થવા દઉં. અને આ ચીજ ભગવાન આપણને બીજા અધ્યાયમાં પણ કીધેલી કે એમાં જરા પણ ક્ષતિ પણ થતી નથી અથવા ઘટાડો પણ થતો નથી આપણે. તો આટલો મોટો જો આપણને બેનિફિટ મળતો હોય તો પછી શું કામે આપણે આવી રીતે આમાં પ્રવૃત્ત થવું જોઈએ. તો આપણે આ બધી ચીજ આપણે સમજ્યા કે ભગવાનના નામ, રૂપ, ગુણ અને લીલા અને સાથે સાથે ધામ, એનો આપણા ઉપર કેવી રીતે આપણી કૃપા થાય છે. અને આવી રીતે ગમે ત્યારે ભગવાન આપણને આવી આત્મ સાક્ષાત્કાર કરાવી શકે છે, ગમે તે ધામ દ્વારા આપણને. હવે આપણે જોઈએ આના બીજા પાઠ તરીકે, તેમજ આ નાશવંત જગત એટલે કે એના સંદર્ભમાં આપણે તેમના નાશવંત દેવતા અને પશુઓ સહિતના આવિર્ભાવોને વિશે પણ જાણવું જોઈએ. સૌથી પહેલા તો નાશવંત જગત એટલે કે આ સૃષ્ટિ જે છે નાશવંત છે આપણે, અને આપણે પોતે પણ છીએ નાશવંત છે. આપણે જેમ કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ 4 ટાઈપની જે તકલીફ છે, આના આગલા મંત્રોમાં પણ આપણે થોડું ઘણું ડિસ્કસ કરેલું હતું. આના ઉપર પણ આપણે ક્યારેય વર્ચસ્વ નથી મેળવી શકવાના આપણે,
કે ભાઈ મૃત્યુ આવવાનું છે ને આપણે રોકી બી નથી શકવાના, ટાળી બી નથી શકવાના, જલ્દી બી લાવી નથી શકવાના, સારી રીતે કે ખરાબ રીતે કેવી રીતે આવવાનું છે એના ઉપર આપણા ઉપર કોઈ કાબુ નથી. ઘડપણ આવવાનું છે એને પણ આપણે રોકી શકવાના નથી તમારે. અને થોડી ઘણી જે બધી આદિ વ્યાધિ અને ઉપાધિ પણ આવે છે એને પણ આપણે રોકી શકવાના નથી, પણ આપણે બધા કર્મોની ગતિ છે. તો આવું જ્ઞાન આપણે ધરાવવાનું છે. અને બીજા પશુઓ પ્રત્યે પણ શું કે ભાઈ બધામાં એ જ આત્મા રહેલો છે, જે આપણામાં આત્મા રહેલો છે, આવું પણ જ્ઞાન ધરાવવાનું છે. તો આજ આપણું આપણે કહી શકીએ કે ભાઈ આધ્યાત્મિક અથવા દિવ્ય જ્ઞાનમાં ઉન્નત થયેલો છે અથવા તો ઉત્તમ અધિકારી છે, કે બધામાં એક જ આત્મા જોવે છે અને એ રીતે એનું સાથે એનું વર્તન રાખે છે. તો આના સંદર્ભમાં આપણે જાણીએ કે ભગવાન આપણને જે 8મા અધ્યાયના 16મા શ્લોકમાં કહે છે કે સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધી બધા દુઃખના સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ મૃત્યુ થયા કરે છે, પણ જે ભગવાનના ધામને પહોંચી જાય છે તે ફરીથી પાછો આવતો નથી. તો ડેફિનેટલી આ જ્ઞાન આપણે સમજી લેવાનું છે કે ભાઈ આ દુઃખાલયમાં શાશ્વતમ છે. સુખ દુઃખ, ચડતી પડતી, ઉપર ગરમ નીચે, તડકો છાંયો, સુખ દુઃખ, સાપ લાભ ગેરલાભ, આ બધું દ્વંદ્વ રહેવાના જ છે તમારે. સંપૂર્ણ રીતે એક સ્ટ્રેટ લાઈનમાં નથી ચાલવાનું. જેમ આપણે ECG ગ્રાફ હોય, કોઈ દી સ્ટ્રેટ લાઈનમાં ન ચાલે તમારે. જો સ્ટ્રેટ લાઈનમાં ચાલે તો પછી માણસ મરી ગયો તમારે, એમાં સમજવાનું. તો આપણે પણ જ્યાં સુધી જીવતા છીએ ને આ બધું દુખાયેલા શાશ્વતમાં આ બધું તકલીફો આ બધામાંથી આપણે પસાર થવાનું છે, સહન કરવાનું છે, સામનો કરવાનો છે, લડત આપણે આપવાની છે. એનાથી આપણે થાકીને હારીને કંટાળી નથી જવાનું. એના માટે પણ ભગવાન જ આપણને શક્તિ આપશે. પણ આની સાથે સાથે આપણે શું કરવાનું છે? ભગવાનના ધામમાં પહોંચવા માટે આપણે પ્રયાસ કરવાના છે. આ બધું તો ચાલતું જ રહેવાનું છે, પણ આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટે શું કર્યું એ આપણે જોવાનું છે. એમાં આપણે જો પ્રગતિ કરી હશે, એમાં આપણે સફળતા પ્રાપ્ત કરી લેશું તો ભગવાન કહે છે તે કદાપી પુનઃજન્મ પામતો નથી. એટલે કે આપણી મુક્તિ થઈ ગઈ તમારે ભગવાનના ધામમાં પહોંચીને. આપણે એના તરફ આપણે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. અને પછી હજી ભગવાન આપણને કહે છે, મારા ખ્યાલથી બીજી વાર મેં મૂકી દીધી છે એટેન્ડન્સ ની, જો કોઈને રહી ગઈ હોય તો ભરી લે પ્લીઝ. હરે કૃષ્ણ હરેશ પ્રભુજી, લિંકમાં અટેન્ડન્સ ભરવાની છે, ચેટ બોક્સમાં નથી ભરવાની. ઓકે, તો હવે જે આ નાશવંત જગતની બધું છે તમારે એ પણ ભગવાને આપણને બતાવેલું હતું 8મા અધ્યાયમાં કે કેવી રીતે અને એની ગણના ને બધું શું છે. કે મેં માનવીય ગણના અનુસાર 1000 યુગ એટલે કેવી દ્વાપર યુગ, ત્રેતા યુગ, સતયુગ અને કલયુગ, આ બધા ચારેય યુગો મળીને એક આપણે મહાયુગ બને છે અથવા તો દિવ્ય યુગ બને છે. એટલે કે એ મહાયુગ એવા 1000 યુગ જે છે એ બ્રહ્માજીનો દિવસ છે, અને એટલા જ 1000 મહાયુગ એ બ્રહ્માજીની રાત્રિ છે. એટલે કે બ્રહ્માજીનો એક દિવસ આવા કમ્પ્લીટ થાય છે તમારે 2000 એવા યુગ મળીને તમારે. અને બ્રહ્માજીના દિવસના કાળે બધા જીવો અવ્યક્તમાંથી વ્યક્ત દશામાં આવે છે, અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે પુનઃ અવ્યક્ત દશાને પ્રાપ્ત કરે છે. આ ચીજ આપણે ડિસ્કસ કરેલી હતી તમારે કે 4 પ્રકારના પ્રલય હોય છે તમારે. એક આપણે શું છે નૈમિતિક પ્રલય, જેમ કે આપણે રાતના સુઈ જઈએ, આપણને સવારે ઉઠીએ શું થયું આપણને નિંદરમાં કઈ ખબર નથી હોતી તમારે. તો એ સેન્સમાં પણ આપણું ડેઈલી રાતના આપણો પ્રલય થાય છે અને સવારે પાછા આપણે જાગીએ છીએ, જેમ બ્રહ્માજી પણ એવી રીતે જાગે છે. એટલે એક થઈ ગયું આ નૈમિતિક પ્રલય તમારે. પછી એક આપણે આવે છે તમારે આપણે બીજો પ્રલય આવે છે તમારે કે ભાઈ નિત્ય પ્રલય. સોરી, આ નિત્ય પ્રલય થયો તમારે કે ડેઈલી રાત અને દિવસ થાય, અને નૈમિતિક પ્રલય તમારે, અને એવી રીતે બ્રહ્માજીનો પ્રલય તમારે, અને અંતમાં આવે છે તમારે મહાપ્રલય. એટલે કે જ્યારે બધું જ વિનાશ થાય છે અને ત્યારે બધું ભગવાન ગર્ભોદશાય વિષ્ણુમાં ફરીથી પાછું સમાઈ જાય છે. અને ફરીથી પાછું જ્યારે બ્રહ્માજી નવા બ્રહ્માંડનું સર્જન કરવા માટે પોતાના શ્વાસ ઉશ્વાસમાંથી બ્રહ્માંડો પ્રગટ કરે છે અને બ્રહ્માજી ઉદ્ભવ થાય છે, ત્યારે જે બધા જીવો ત્યારે સુષુપ્ત અવસ્થામાં ગર્ભોદશાય વિષ્ણુમાં સમાઈ ગયા હતા એ ફરીથી પાછા જાગૃત થાય છે, અને એ પ્રમાણેનું એ લોકોને પોતાને અલગ અલગ પ્રકારનું શરીર મળે છે. એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિની બધાની ચક્કરની બધું ચાલતું જ રહે છે, અને આ સૃષ્ટિ પણ જે છે અનાદિકાળથી ચાલતી જ રહે છે. એ ભગવાન આપણને 8મા અધ્યાયના 20મા શ્લોકમાં કહે છે કે આ સિવાય, એટલે કે આ સિવાય એટલે કોના સિવાય? આજે 14 લોક સિવાય જે છે, એટલે કે એમાં દિવ્ય લોક બધા આવી ગયા. આ વચ્ચેનો આપણા મૃત્યુ લોક આવી ગયો, અને આપણા નીચેના જે બધા 7 પાતાળનો બધા કહેવાય છે, તલ અતલ સુતલ વિતલ તલાતલ ને બધા, એ બધા આવી ગયા. એટલે 14 લોક જે છે એની ઉપર જે છે ભગવાનનું અવ્યક્ત છે, એટલે કે એ પણ આપણને દેખાતું નથી. હાલાકી બાકી ઉપરના જે લોક છે એ પણ આપણને દેખાતા નથી, પણ અવ્યક્ત છે. પણ જેને લોકો એવી બધી સિદ્ધિઓ ને બધી પ્રાપ્ત કરેલી હોય તે લોકો એવા લોકમાં પણ નિવાસ કરે છે તમારે.
પણ એનાથી ઉપર જે છે ભગવાનનું ધામ આવેલું છે, અને જે શાશ્વત અને અવ્યક્ત તથા અવ્યક્ત પદાર્થી પર છે. વ્યક્ત એટલે કે આ સૃષ્ટિ લોક જેમાં આપણે જીવીએ છીએ, વ્યક્ત એટલે કે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ જેનું દેખાય છે. બાકી બધા ઉપરના જે લોક છે અવ્યક્ત, અને એના ઉપર જે છે એ ભગવાનનું ધામ છે, અને એ સર્વોપરી, સર્વોચ્ચ, સર્વોત્તમ છે અને શાશ્વત છે. આ 14 લોક જે છે એનો વિનાશ થશે તમારે, પણ એ ભગવાનનું જે ધામ જે છે એ ક્યારેય વિનાશ થશે નહીં. એટલા માટે કે છે કદાપી નષ્ટ ન થનારી, અને જ્યારે આ જગતમાંનું બધું નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેજ રહે છે. એટલે કે આ જ્ઞાન આપણે ધરાવવાનું છે કે ભાઈ આપણે એવા ધામમાં જવાનું છે કે જેનો ફરીથી કદી વિનાશ ન થવાનો હોય. એવા ધામમાં જવાનું છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ વાસ કરતા હોય. એવા ધામમાં જવાનું છે જ્યાં આપણે રાધા રાની અને બીજા બધા લોકોના ભગવાનના પાર્ષદો સાથે આપણે સતચિત આનંદ રૂપની સાથે આપણે જોડાઈ શકીએ. તમારે આ આપણા જીવનનું લક્ષ્ય છે. આ જ્ઞાન આપણે મેળવવાનું છે, અને જ્યાં સુધી આ ભૌતિક દુનિયામાં આપણે રહેલા છે, સુખ દુઃખ હાનિ લાભ ગેરલાભ બધું ચાલ્યા કરવાનું છે, સહન કરતું રહેવાનું છે, આપણે આપણું યુદ્ધ લડતું રહેવાનું છે, આપણા માર્ગ તરફ આપણે આગળ વધવાનું છે, આધ્યાત્મિક માર્ગ તરફ ભગવાનના ધામ સુધી પહોંચવા માટે. ભગવાન જેમાં આપણને મદદ કરશે, સહાય આપશે, માર્ગદર્શન આપશે, દોરવણી આપશે, અને આપણે ભગવાનના ધામ સુધી પહોંચવા માટે પૂરેપૂરા પ્રયાસ કરવાના છે. તો જ આપણે મનુષ્ય જીવન આપણું સાર્થક થયેલું ગણાશે. અને બાકી બધા જે જીવો છે એના સંદર્ભમાં પણ આપણે એવું જ ભાવ રાખવાનો છે કે બધામાં એ જ વાસ, આત્માનો વાસ રહેલો છે જે મારી અંદર રહેલો છે. આવું જ્ઞાન દ્રષ્ટિ આપણે કેળવવાની છે. હવે આના ત્રીજા પાઠ તરીકે આપણે જોઈએ તો આ બધું જ્ઞાન જ્યારે આપણે પ્રાપ્ત કરેલું હશે અને આવી રીતે આપણે આગળ વધતા હશું, અને ભગવાનની આપણા ઉપર કૃપા થશે, અને ભગવાન આપણો ઉદ્ધાર કરશે, ભગવાન આપણા ધામમાં લઈ જશે, તો હવે ત્યાં આપણે કેવો આનંદ માણશું અને આ આપણને કેવી રીતે પ્રાપ્ત થશે એ પણ ભગવાન આપણને બતાવે છે. એટલે કે જ્યારે મનુષ્ય આ બધું બરાબર જાણે છે, અત્યાર સુધી જે આપણે બધું સમજ્યા, બધું જ્યારે આપણે જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હોય ત્યારે તે મૃત્યુને એના ક્ષણભંગુર જગતને પણ પાર કરીને, મૃત્યુ આવવાનું છે ત્યારે આપણે મૃત્યુ માટે છે ને રેડી હશું. આપણે મૃત્યુને આપણે સામેથી કહેશું, આવ મને ભાત ભેટી લે અને હું તારા માટે રાહ જોઉં છું, મને તું લઈ જા બસ. એટલે કે પછી આપણે આ ક્ષણભંગુર જગતને પાર કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું, એટલે કે ભગવાનના સનાતન ધામમાં જ્ઞાન અને આનંદથી ભરપૂર શાશ્વત જીવનને ભોગવે છે. જ્ઞાન શું? તો કે ભાઈ ત્યાં એ જ જ્ઞાન છે કે ભગવાનની આપણે શરણાગતિ લઈને ભગવાનના દાસ તરીકે આપણે ભગવાનની નિત્ય સેવામાં આપણે પરોવાયેલું રહેવાનું છે, શુદ્ધ સેવામાં તમારે, અને સત્યચિત્ત આનંદની સાથે આપણે જોડાયેલા છે. બસ આ જ જ્ઞાન અને આ જ આનંદ હશે, અને આપણે ભગવાનના પાર્ષદોમાંના એક હશું તમારે, અને આપણે ત્યાં શાશ્વત જીવન, એટલે કે ફરીથી પાછું આપણે અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિ ભોગવવા માટે નીચે નહીં આવવું પડે. સત્યચિત્ત આનંદની સાથે જોડાયેલા સાથે આપણે પરમ આનંદ મેળવશું, પરમ દિવ્ય ગતિ આપણે પ્રાપ્ત કરેલી હશે, પરમાત્મા સાથે આપણે જોડાયેલા હશું, એના સાનિધ્યમાં હશું, એના ધામમાં હશું, એના પાર્ષદો સાથે હશું, એની સેવામાં હશું, અને એવી જ રીતે આપણે ત્યાં સરસ મજાનું સુખ આપણે આનંદ આપણે માણશું. કારણ કે સાચું સુખ, સાચી શાંતિ અને સાચો આનંદ જે છે એ ભગવાનના ધામમાં છે. અહીંયા બધો ટેમ્પરરી છે. આપણને સાચું સુખ, શાંતિ, આનંદ આપણને નથી મળવાના. એ જ ભગવાન આપણને કીધેલું છે 8મા અધ્યાયના 22મા શ્લોકમાં કે જેઓ સૌથી મહાન છે, બધા કારણોના કારણ છે, તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે, અને તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે. તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા અને તેમની અંદર જ બધું સ્થિત છે. ભગવાન અહીંયા પણ છે. ઘણા લોકો કહે બરે બી ભગવાન તો અહીંયા જ છે ને તમારે, કોને ખબર છે આપણે ગયા પછી ક્યાં જવાના છે. આપણે તમારે વાત બરાબર છે, આપણે અહીંયા છીએ, પણ જો એ જ્ઞાન નહીં મેળવે કે આપણે ધામમાં પહોંચવાનું છે તો ફરીથી પાછા આપણે અહીંયા જ આવશું. તમારે ફરીથી પાછું પેલું પહેલી સ્લાઇડ યાદ કરો, જે ઓલું ઇક્વેશન હતું ને, તમારે જે કર્યું હશે એ જ કરતા રહેશો તો પાછું અહીંયા જ આવવું પડશે તમારે. પણ આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, જ્ઞાન તો મેળવવાનું. જી ચંદ્રિકા માતાજી આપણો એન્ડ રહેશે, શું કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. આ આપણો શ્લોક છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તો એમ કે પુષ્પ આપીને ગજેન્દ્ર એ ભગવાનને આપણે આપ્યા હતા, બરાબર, અને ફલમમાં સબરી આપ્યું હતું, અને પત્રમમાં દૌપરદ, તો તોયમમાં કોને આપ્યું હતું ને એ હોમવર્ક આપ્યું છે અમને, તો એ નથી આવડતું. રમેશ પ્રભુજી હેલ્પ કરશે. રમેશ પ્રભુજી શું કહેશો આપ દાખલો આપવાના સંદર્ભમાં? મને ખ્યાલ કરવું પડે.
યાદ આવતો કહું છું પછી છેલ્લે. પત્ર પુષ્પમ બરાબર તમે પ્રભુજી 3 નું તો કીધું પ્રભુજી. પ્રભુજી અમને ઈ કે ચોથું હોમવર્ક કે તમને ઈ ના કીધું. હવે શું કરવું? માતાજી તમે પત્રમમાં કયું કીધું? પત્રમમાં દ્રૌપદીજી આપણે દ્રૌપદી પત્રમ આપ્યું હતું ને દુર્વાસા ઋષિ જમવા આવ્યા હતા ને ત્યારે પત્રમ થી બધું કર્યું હતું. એટલે એ પત્રમ અને પુષ્પમાં ગજેન્દ્ર બરાબર અને ફલમમાં આપણે સબરી. હવે તોયમમાં નથી ખબર. હા તોયમ ની નથી ખબર. તોયમ કાપીને કોને ભગવાને ખુશ કર્યા હતા. તો ઈ એક આપ્યું છે ઘર લેસન. પ્રભુ માતાજી ત્યારે યાદ નથી આવતું, ક્ષમા ચાહું છું. યાદ હશે તો કહી દઈશ તમને. એટલે એવું જ છે કે ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભગવાન તો અહીંયા છે ને ભગવાન બધે છે તમારે, તો પછી ભગવાનના ધામમાં શું કામે પહોંચવું? તો એકચ્યુઅલી વાત સાચી છે. ભગવાન અહીંયા છે, વાં છે, બધે છે, અંદર છે, બહાર છે. ભગવાને પોતે કીધેલું છે. પણ એવા દ્રષ્ટિકોણથી, એવા જ જ્ઞાનથી જો આપણે ભગવાનને ભક્તિ કરશું તો ભગવાને કીધું ને જેવા જેવા ભાવથી શરણાગતિ લેશે એવી રીતે મને પ્રાપ્ત કરશે તમારે. તો આપણે અલ્ટિમેટલી આપણું લક્ષ્ય છે ભગવાનના ધામ સુધી પહોંચવાનું, નહીં કે ફરીને ફરીથી પાછું આપણે અહીંયા આવવાનું. પછી ભગવાન આપણને 8મા અધ્યાયના 28મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદ ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તો તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી તેના સનાતન ધામને પામે છે. તો એકચ્યુઅલી ભગવાનની ભક્તિ આપણે ગમે તે રીતે કરી શકીએ છીએ, વાત બરાબર છે. પણ આપણે ઘણા લોકો એમ હોય છે ને કે વેદો અથવા શાસ્ત્રોમાં પોતે પ્રવૃત્ત અથવા તો એમાં નિપુણતા અથવા તો જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. ઘણું બધું એવું તપ સાધના કરે છે, શારીરિક તપ કરે છે અને ઘણા લોકો એવા યજ્ઞો કરતા હોય છે. ઘણા લોકો એવા પોતાની દાન દેવાની વૃત્તિ હોય છે. તો આ બધું છે ને ભગવાન કહે છે કે એ લોકોને જે ફળ મળે છે અને જે કેવળ અને કેવળ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય છે એને આ બધા ફળથી પોતે વંચિત રહેતો નથી, જે બાકી બધા લોકોને ફળ મળે છે. આ બધા ફળ પણ એને ઓટોમેટિકલી મળી જાય છે તમારે, જો ભગવાનની ભક્તિમાં, શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય તો. કારણ કે ભગવાન છે ને, ભગવાન પ્રેમ અને ભક્તિના ભૂખ્યા છે. ભગવાનને આમ જોવા જઈએ ને તો આપણે તમે ગમે તેટલું આજે વેદ ધ્યાન કરીને આપણે શું જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ ને, તો ભગવાન પાસે શું જ્ઞાનની કમી છે? તમે ગમે તેટલું વેદ પાઠ ભણીને જાઓ, ગમે તેટલા જ્ઞાન મેળવીને લ્યો, તો પણ ભગવાન પાસે તો એના કરતા વધારે જ જ્ઞાન છે ને. તો પછી તમને વેદ પાઠ ભણીને ફાયદો શું મળ્યો તમારે? આજે માનીને આપણે ગમે તેટલા યજ્ઞ અને દાન કરીએ, આજે કોઈ દાન ને બધું કરતા હોય તો ભગવાન પાસે કઈ ચીજની કમી છે કે ભગવાનને આવા દાનની પણ જરૂર છે તમારે? જો ભગવાન પાસે આપણે કહીએ ને કમી હોય અથવા તો ભગવાનને જોતું હોય અથવા તો જે ભગવાનના વાતના ભૂખ્યા છે એ ભગવાન છે ને આપણી ભક્તિ, આપણો પ્રેમના ભૂખ્યા છે તમારે. એટલે જે પ્રમાણે આપણને ચંદ્રિકા માતાજીનો એક્ઝામ્પલ કીધું ને, પત્ર પુષ્પમ ફલમ તો એમ, એ શ્લોકમાં પણ ભગવાન આપણને શું કહે છે, જે પ્રેમપૂર્વક અને ભક્તિપૂર્વક મને આ 4 ચીજમાંથી કોઈ પણ ચીજ અર્પણ કરશે ને તો હું એને સ્વીકારીશ. એટલે કે ભગવાન આપણા ભાવના, પ્રેમના, આપણી આસ્થાના, આપણી શ્રદ્ધાના, આપણી ભક્તિના ભૂખ્યા છે. ભગવાન બીજી કોઈ ચીજના ભૂખ્યા નથી. ભગવાન આપણી પાસેથી આ એક જ ચીજ માંગે છે. આ બધી ચીજ આપણે નહીં બી કરશું ને તો પણ ભગવાન આપણને એનાથી વંચિત નહીં રાખે. જો આવી શુદ્ધ ભક્તિમાં આપણે પરવાયેલા હશું તો ભગવાન એ બધું પણ આપણને પ્રાપ્ત કરાવી દેશે. એટલે કે આ જ્ઞાન પણ જી શશી માતાજી બોલો. પ્રભુજી, વિદુરજીની ભાજી પણ એને પ્રેમથી ખાધેલી ને? પ્રેમથી ખાધેલી. હા, એ પણ આવે ને પત્રમમાં. પત્રમમાં ભાજી પણ આવે, વિદુરજીની ભાજી. હા, મતલબ પાણીના સંદર્ભમાં તમે ઓલો દાખલો આપી શકો. આપણે જયારે મને થોડુંક હમણાં યાદ આવ્યું, કદાચ પ્રોપર બેસે છે કે એની ખબર નહીં. ભીષ્મ પિતામાં જયારે બાણશૈયા ઉપર હતા ત્યારે અર્જુન કે છે ને કે ભાઈ મને પાણી પીવાની ઈચ્છા છે. ના પ્રભુજી, એ તો ભીષ્મ પિતામહને પાણી પીવાની ઈચ્છા અને અર્જુન એ કરે છે ને. હા, અર્જુને કરેલી હતી, પણ ભક્ત તરીકે એમણે એ પણ કરેલું ને. મને યાદ આવ્યું. હા, એ છે ને દ્વારકામાં, પ્રભુજી દ્વારકાની અંદર દુર્વાસા ઋષિ જયારે રૂકમણીને કૃષ્ણ ભગવાન જાય છે ત્યારે પાણીનું આવે છે ને, એને પાણીની તરસ લાગે છે રૂકમણીજીને.
એટલે કૃષ્ણ ભગવાન નીચે ઉતરીને બાણ મારે છે અને એ જમીનની અંદરથી પાણી કાઢે છે, તો પેલું એ રૂકમણીજીને પાય છે, પછી પોતે પીએ છે ને દુર્વાસા ઋષિને નથી પીવડાવતા. ત્યારે દુર્વાસા ઋષિ એને શ્રાપ આપે છે ને રૂકમણીને ત્યાં જ તારું મંદિર બનશે, પણ તું દ્વારકામાં રહી નહીં શક કૃષ્ણ ભગવાન સાથે. એટલે એનું દ્વારકા રૂકમણીજીનું મંદિર દૂર છે એમ દ્વારકાથી. પાણીનું એમ વાત આવે છે. ઓકે. કદાચ પ્રભુજી થોડું એવું યાદ આવે છે કે કદાચ એવું હોય કે ભગવાને જે પેલા જરા નામના પારધીથી કર્યું ત્યારે કઈક પાણી પીવડાવેલું એવું કઈક ખરું છે કે? એટલે મને પણ શ્યોર નથી, પણ પેલું દિમાગ લાગતા એવું વિચાર આવે છે કે એવું કઈક છે ત્યારે. ના, એ ખ્યાલ નથી આવતો. અને એક મને બીજું એક્ઝામ્પલ યાદ આવે છે, આપણે જેમ કે રાધાકુંડ છે ને, રાધાકુંડ ભગવાને રાધાજીને અર્પણ કર્યું હતું ને, એની બાજુમાં આપણે કૃષ્ણકુંડ બી છે તમારે, તો એ પણ જાણજો. એનીવે, જો કદાચ બંધ બેસતા હોય તો ઓકે. એ તો પ્રભુજી એ તો કૃષ્ણ મારા માટે કર્યું હતું. રાધા નખપુત્રીને કુંડ ઉત્પન્ન કર્યો હતો, એટલે અલગથી કૃષ્ણને અર્પણ નથી કરેલું. આ કૃષ્ણને અર્પણ કર્યું એ થાય, ભગવાનને અર્પણ કર્યું. કદાચ આમાં ભરતજી લઈ શકાય, કદાચ પાદુકા લેવા જાય તે અશ્રુથી એમનો પગ ધોવાઈ ગયા હતા રામજીના. કેવટે પ્રભુજી, હા, કેવટે પગ ધોયા હતા અને નાવ પાર કરાવી. કેવટે ગણાય. કદાચ મીરાય હોઈ શકે પ્રભુજી, ભગવાનને જમાડતા જમાડતા કઈક તીખું આવી ગયું હતું તો દોડીને પાણીનો ગ્લાસ ભરીને દીધો તો ભગવાન પી ગયા હતા, એવું બની શકે. હોઈ શકે, કદાચ ખ્યાલ નથી આવતો. ઓકે, ખબર નથી પડતી. કદાચ પાકું કારણ આવશે તો હું પાછી નેક્સ્ટ આપણા ક્લાસમાં કહીશ. હા, ચોક્કસ જાણવા મળશે. ઓકે, તો આ ટૂંકમાં આપણે સમજ્યા કે ગમે તેટલા વેદ ધ્યાન તપ યજ્ઞ દાન કરીએ તો પણ આપણે જો ભગવાનની શુદ્ધ ભક્તિ જે છે એના કરતા પણ મહાન છે, અથવા તો સર્વોપરી છે, કારણ કે ભગવાન એના દ્વિખા છે: ભક્તિ, શ્રદ્ધા, પ્રેમ અને ભાવના. આ રીતે આપણો અહીંયા 14મો મંત્ર કમ્પ્લીટ થાય છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ. નાઇટ ડિનર. હરે કૃષ્ણ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. જી રમેશ પ્રભુજી, બોલો. પ્રભુ, આજે એક વિડીયો આવ્યો હતો, બહુ સરસ હતો. પહેલા આવ્યો હતો, પણ આજે આવ્યો તો મને યાદ છે કે આપણે જેમ રેલવે સ્ટેશન